हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण राजेंद्र प्रभु जी। धन्यवाद राजेंद्र प्रभु जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। જેનો જેનો વિડીયો ઓફ છે બધાને પ્લીઝ વિનંતી, જો વિડીયો ઓન કરી શકો તો સારું રહેશે. પૂર્વી માતાજી, અંકિતા માતાજી, ચિંતન પ્રભુજી, ઓકે, હેમંત પ્રભુજી, વિમલા માતાજી, શશી માતાજી, સુરેશ પ્રભુજી, જયશ્રી માતાજી, લક્ષ્મીદાસ પ્રભુજી, અક્ષય પ્રભુજી. ચાલો આજે આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 6થો અધ્યાય. નામાનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત ભગવદ ગીતાને ઓનલાઈન સમજવાનો કોર્સ એમાં લેવલ 2માં આપણે ગુજરાતીના બેચમાં અત્યારે આપણે અધ્યાય 6નો આપણે પ્રથમ વિભાગ લેશું, એટલે કે પાર્ટ 1. આ અધ્યાયનું નામ છે ધ્યાન યોગ. આ અધ્યાય આપણે જોઈએ કે ભાઈ આજની તારીખમાં આપણા માટે કેટલો પ્રેક્ટિકલ, આમ જોવા જાવ તો લગભગ નથી પ્રેક્ટિકલ. તેમ છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને 6થા અધ્યાયનું બતાવે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કામ 6થો અધ્યાય બતાવે છે એના સંદર્ભમાં પણ આપણે જોઈએ કે કંઈક આપણે જે અધ્યાય કવર કર્યો તો 5મો અધ્યાય અને 4થો અધ્યાય, એની સાથે આ અધ્યાયનું શું લિંક છે આપણે એ પ્રથમ જોઈ લઈએ, કે જેના દ્વારા આપણે સમજી શકશું કે ભગવાન શ્રી કૃષ્ણ શું કામ આપણને 6થો અધ્યાય એટલે કે અષ્ટાંગ યોગ વિશે સમજાવે છે, જે આજની તારીખમાં આપણે કહી શકીએ કે પ્રેક્ટિકલી ઘણું ખરું આપણા માટે પોસિબલ છે નહીં. અને કલયુગમાં યજ્ઞની પરિભાષા આપણે સારી રીતે જાણી ગયા છે કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનું યજ્ઞ એ જ આપણા માટે સારી રીતે આપણે કરી શકીએ છીએ અને પોસિબલ છે. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ 4થા અધ્યાયના 28મા શ્લોકમાં અલગ અલગ આપણે એ અધ્યાયમાં યજ્ઞ બતાવે છે, 10 ટાઈપના યજ્ઞો આપણે એ અધ્યાયમાં જાણ્યા હતા. એમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અષ્ટાંગ યોગ રૂપ બતાવે છે, એટલે કે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એને ડિટેલમાં સમજાવે છે. અને ફરીથી આપણે 5મા અધ્યાયમાં તમે ખ્યાલ હોય તો 27 અને 28મા શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આનું સંક્ષિપ્તમાં વર્ણન કરે છે. 2 શ્લોક દ્વારા આપણને 2 પ્રક્રિયા સમજાવે છે, પ્રાણાયામ અને કુંભકની. આપણે કે કેવી રીતે આપણે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, ક્યાં આપણી નજર કેન્દ્રિત રાખવી જોઈએ, એ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 6થો અધ્યાય બતાવે છે, એટલે કે અષ્ટાંગ યોગને ડિટેલમાં અર્જુનની સમક્ષ પ્રસ્તુત કરે છે અને એના દ્વારા આપણને આ જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો હવે જોઈએ આપણે કે આ 6થા અધ્યાયમાં આપણે ટોટલ 6 વિભાગ છે અને 6 વિભાગમાંથી આજે આપણે 3 વિભાગ લેશું, પહેલો, બીજો અને ત્રીજો. એટલે કે લગભગ 32 શ્લોક આપણે આજે કવર કરશું અને બાકીના જે 15 શ્લોક છે આપણે આવતીકાલે કવર કરશું. તો સૌ પ્રથમ આપણે જોઈએ કે પહેલા વિભાગમાં આપણે 1 થી 4 શ્લોક લેશું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ભાઈ અષ્ટાંગ યોગમાં આપણે આગળ વધવું હોય તો સૌ પ્રથમ આપણે અનાસક્તિ કેળવવી પડે, અને એ આપણે કેવી રીતે કેળવી શકીએ એ પણ આપણે સમજશું. તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે, એટલે કે ભાઈ કર્તવ્ય અનુસાર કર્મ તો આપણે કરવાનું છે, કર્મ ક્યારેય છોડવાનું નથી, તે સંન્યાસી છે અને છતાં તે સાચો યોગી પણ છે. એટલે કે આના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંન્યાસી અને યોગીની પહેલા પરિભાષા આપે છે. સંન્યાસીનો મતલબ એમ આપણે નથી સમજવાનું કે બધું કર્મ છોડી છાડીને આપણે જંગલમાં વયું જવાનું અને ત્યાં જઈને આપણે ભગવાનની તપસ્યા અને સાધના કરવાની. એટલે કે આ અધ્યાય શરૂ કર્યા પહેલા પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સાચા સંન્યાસી અથવા સાચો જે યોગી જે છે એની એક પરિભાષા આપે છે. અને પછી કહે છે કે અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી. અગ્નિ પ્રગટાવતો નથી એનો મતલબ શું? કે ભાઈ આપણે જે ઘણા લોકો જે કહેવાતા સંન્યાસી હોય ને, એ લોકો છે ને
આપણે કહીએ ને કે ભાઈ પોતે ખાવા પીવાનું છોડી દીધું હોય અને ખાવા માટે પણ એ અન્ન પકાવવા માટે પણ પોતાના માટે અગ્નિનો પ્રગટાવતો હોય. એટલે કે એ પ્રકારના એવા ઘણા બધા ત્યારે હતા લોકો કે જે આવી કઠોર તપસ્યા ને લોકો કરતા હતા. જેમ કે કોઈ કે ભાઈ હું તો ખાલી પાણી ઉપર જીવું છું, કોઈ કે ભાઈ હું તો ખાલી ફળાહાર લઉં છું, કોઈ કે ભાઈ ખાલી હું તો હવા ખાઈને જ જીવું છું. એટલે આવી રીતે એ લોકો પોતાના ખાવા માટે પણ અગ્નિ પ્રગટાવતા નહોતા. એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભગવાનને પ્રાપ્ત કરવાની પ્રક્રિયામાં એ લોકો પ્રવૃત્ત ન થતા હોય, પણ આપણે કહી શકીએ કે આવી રીતે એ લોકો બધું છોડી છાડીને એક જગ્યાએ વયા જાય, અલિપ્ત થઈ જાય અને કહે કે ભાઈ હું તો આપણે સંન્યાસી થઈ ગયો છું અને ખાલી પાણી અને આહાર ફળ ઉપર પોતે જીવું છું. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો પણ નથી, એટલે કે બધું છોડી છાડીને પોતે ભાગી ગયો છે. આમ જેમ કહીએ ને કે એવી સ્થિતિ લોકોની હોય કે જે થાકીને, હારીને, કંટાળીને આ ભૌતિક દુનિયાથી ભાગીને અળગા થઈને એ લોકો ત્યાં આવી રીતે પોતાનું જીવન વ્યતીત કરતા હોય. હવે એમાં ભગવાનની સાધના કરતા હોય કે ન કરતા હોય, ભગવાનને પ્રાપ્ત કરવાના પ્રયત્ન કરતા હોય કે ન કરતા હોય એ ખબર નથી. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી એ આપણે જે છે એ સંન્યાસી નો કહેવાય. એટલે કે અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મો નથી. હવે અગ્નિ પ્રગટાવવાના આપણે બીજા સેન્સમાં પણ આપણે મિનિંગ લઈ શકીએ. આપણે શું છે આપણી ઇન્દ્રિયો ઉપર સંયમ કેળવવાનો છે. જેમ આપણે ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10 ટાઈપના જે યજ્ઞો બતાવે છે એમાં આપણે જાણ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને કહે ને કે શ્રવણ પ્રક્રિયા પ્રમાણે, પછી આપણે બ્રહ્મચારીનો બી એક્ઝામ્પલ આપે છે, ગ્રહસ્થોની પણ એક્ઝામ્પલ દ્વારા આપણે સમજાતા કે એ લોકો શેની અગ્નિ પ્રગટાવતા હોય, પોતાના ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવાની, એની સંયમની અગ્નિ પ્રગટાવતા હોય અને એ સંયમની અગ્નિમાં જે ઇન્દ્રિયના વિષયો હોય એ એમાં હોમી દેતા હોય. એટલે કે ડેફિનેટલી પોતે કર્તવ્ય કર્મ બી કરતા હોય અને આવી રીતે સંયમની અગ્નિ પ્રગટાવતા હોય અને એવી રીતે એમાં ઇન્દ્રિયોના વિષયોનો હોમીને એ લોકો પોતે ભગવાનને પ્રાપ્ત કરવામાં એટલે કે નિષ્કામ કર્મ એડ કરી સાથે સાથે ભગવાનની ભક્તિ પણ એમાં પ્રવૃત્ત થાય અને આવી રીતે એ લોકો ભગવાનને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરતા હોય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં જ આપણને બતાવે છે કે ભાઈ સાચો સંન્યાસી અને સાચો યોગી કોણ છે, તો કે ભાઈ જે નિષ્કામ કર્મ કરે છે અને સાથે જે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે અને બધા કર્મો ભગવાનને સમર્પિત કરે છે એ સાચો સંન્યાસી અને સાચો યોગી છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળ બતાવે છે એની પહેલા આપણે જોઈએ કે આ અનાસક્તિ જે છે આપણે કેવી રીતે કેળવી શકીએ. સૌ પ્રથમ પહેલા તો શું છે આપણે આસક્તિ અને અનાસક્તિ વચ્ચેનો તફાવત સમજવો બહુ જરૂરી છે. કારણ કે અનાસક્તિ છે ને બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે. આખા ભગવદ્ ગીતામાંથી જેમ આપણે જાણ્યું હતું ને કે જો 2 શબ્દમાં આપણે વર્ણવીએ તો એમાંનો એક શબ્દ છે આપણે અનાસક્તિ, કે કેવી રીતે આપણે ભગવાનને અનાસક્તિ આપણે ભૌતિક દુનિયાથી અનાસક્તિ કેળવીને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈને આપણે સરસ રીતે શુદ્ધ ભાવનાથી આપણે એમાં આગળ વધી શકીએ. તો આસક્તિ અને અનાસક્તિ વચ્ચેનો ફરક શું છે, કોણ કહેશે મને? હરે કૃષ્ણ. આસક્તિ એટલે ભૌતિક ચીજ વસ્તુમાં મન લગાડવું, અનાસક્તિ એટલે આધ્યાત્મિક રીતે કાર્ય કરવું. ઓકે, હરે બીજા કોઈ કૃષ્ણ. જવાબ આપણી પાસે? હરે કૃષ્ણ. જી શશી માતાજી. આસક્તિ એટલે મોહ, કોઈ પણ બરોબર. વસ્તુનો મોહ, અને અનાસક્તિ એટલે મોહ ત્યાગ, મોહ જીત, માયા જીત થઈ જાય એ અને આ માયામાં લપેટાયેલો ત્રિગુણ આપણે હા સત્વ રજસ ને તમસ આ ત્રિગુણી માયાની અંદર લપેટાયેલા ને આસક્તિ યુક્ત કહેવાય ને અનાસક્ત એટલે એનાથી પર હોય તે. ઓકે, સરસ શશી માતાજી. તો હવે આના સંદર્ભમાં મને જવાબ કહો કે મને કહ્યો કોઈ ચીજ તમને બહુ ગમતી હોય, બહુ વાલી હોય, તમે એમાં મોહિત થયેલા હોય તો એ આપણે સમજી ગયા કે આસક્તિ છે. હવે તમે જ્યારે એમાં અનાસક્તિ કેળવો છો ત્યારે હવે એ ચીજ તમને ગમતી નથી, તો તમે શું એનો તિરસ્કાર કરશો? તમે એની અવગણના કરશો? અનાસક્તિ છે તો? ના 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 ના. તો શું કરશો? ભૂલી જવા કોશિશ કરીએ, એનો ત્યાગ ઓકે કરીએ. ઓકે, તો કોઈ તમારી સામે માની લો કોઈ તમારી મનગમતી ચીજ પહેલા હતી અને હવે તમે અનાસક્તિ કેળવી લીધી અને તમને ત્યારે કોઈ પાછી ફરીથી લઈ આવીને આપીને દે તો તમે ત્યારે શું ભાવનાથી શું કેવી રીતે કહેશો? અનાસક્તિ કેળવવાનો મતલબ શું ત્યારે તમારા માટે? ના પેલા હરણ જેવું થાય તો એ વાત તો બરાબર છે.
આસક્તિ પાછી આવે ફરીને તો પાછું એમાં લપેટાઈ જવાય, એટલે એનાથી પર થઈ જવું. ઓકે, થોડાક જવાબની પાસે આવો છો, હજી થોડો પ્રયત્ન કરો. તમે એ ચીજ પ્રત્યે તમે કહો છો કે હું એને પાછી લેવાની અથવા એને ગ્રહણ કરવાની કોશિશ નહીં કરું, તો તમારો એટીટ્યુડ કેવો હશે એ ચીજ પ્રત્યે, એ માણસ પ્રત્યે અથવા એ જગ્યા પ્રત્યે? તમને એ ચીજ પાછી મળી જાય તો એટીટ્યુડ તો એવું જ હોવું જોઈએ કે આપણે જે વસ્તુનો તિરસ્કાર કરી લીધો છે, તો ગમે એટલું એ આપણી પાસે પાછું આવે છે તો આપણે એનો તિરસ્કાર જ કરવાનો છે, અને પ્રેમથી કરવાનું છે, ના કે આપણે મને આ છૂટી ગયું, મને આ થઈ ગયું, એ વસ્તુ આપણે નથી કરવાની. તો તિરસ્કાર પ્રેમથી કેવી રીતે થાય, મને કહો. નહીં, એક એટલે બાજુ તમે તિરસ્કાર પ્રેમથી નહીં, એ રીતે નહીં. તિરસ્કાર એટલે મીન્સ કે આપણે જે વસ્તુ એકવાર છોડી દીધી છે, એ વસ્તુ આપણે જે તિરસ્કાર કરી દીધું છે કે હવે પછી આપણે આ વસ્તુ કરવાની જ નથી, તો એ વસ્તુને આપણે પ્રેમથી ના પાડવી જોઈએ કે ભાઈ હવે આ વસ્તુ મને નથી ચાલતી તો મારે નથી કરવાની. બરાબર, પેલું પ્રેમથી ના ઇન્દ્રિય આપણે કહીએ છીએ ને કે ઇન્દ્રિયો પર આપણે આપણી એ કરવાનું છે કે ભાઈ આપણે ઇન્દ્રિયથી આપણે બચીને રહેવાનું છે, કે આપણે આ વસ્તુનો શોખ છે, આ વસ્તુ આપણે ગમે છે, તે વસ્તુ આપણે છોડવાની છે તો છોડી જ દેવાની છે. પછી એના પછી આપણે મન એ કરવાનું જ નથી કે આ પાછું આવે છે ને હું પાછું લઈ. ઓકે, તો અચ્છા, હવે આસક્તિનો બીજું, હા, સંતોષનો ગુણ કેળવેલો હોય તો આપણે આ કરી શકીએ, સંતોષી બનવું જોઈએ. સંતોષનો ગુણ કેળવેલો હોય તો કરી શકીએ, બરોબર રંજન માતાજી. હવે આસક્તિનો બીજો પર્યાય શબ્દ શું, ઓલ્ટરનેટિવ શબ્દ શું કહી શકીએ આપણે ગુજરાતીમાં? ઈચ્છા, ઈચ્છા, મોહ, અથવા તો આકર્ષણ કરી શકીએ, બરોબર. તો હવે અનાસક્તિનો એટલે કે એનું ઓપોઝિટ શું છે કે ભાઈ આપણને કોઈ પણ ચીજમાં છે ને આકર્ષણ અથવા વિકર્ષણ કાંઈ પણ ન હોય. વિકર્ષણ એટલે કે શું, એના પ્રત્યે આપણને તિરસ્કાર પણ ન હોય, નેગેટિવ ભાવના બી ન હોય. માની લો કોઈ ચીજ તમને પહેલા બહુ ગમે છે અને હવે તમે માની લો અનાસક્તિ તરફ આગળ વધો છો અને એમાં તમે આગળ વધી રહ્યા છો, ત્યારે એ જ ચીજ પ્રત્યે પછી છે ને તમને એમના પ્રત્યે તિરસ્કાર બી ન હોવો જોઈએ. કોઈ પણ એ ચીજ તમને પાછી લાવીને દે ને તો પણ તમારી ભાવના છે ને ન્યુટ્રલ હોવી જોઈએ. તમારે એને એવી રીતે એને કાંઈ રિજેક્ટ નથી કરી દેવાનો કે ના ભાઈ હવે તો આ ચીજ પ્રત્યે અનાસક્તિ કેળવી લીધી છે, હવે મને નહીં ફાવે કે હું નહીં ગમે. કેમ કે આપણે એક દાખલો લઈએ, કોઈ ચીજ આપણે પહેલા ભાવતી હોય, આપણે બહુ મોહિત થયા હોઈએ એના ઉપર, અને આપણને જ્યારે મળે ત્યારે આપણે એને ખાવા માટે ઘણા આતુર હોઈએ, અથવા તો આપણે સામેથી માની લો ખાવા માટે આપણે એને પ્રયત્ન કરીએ. પણ હવે માની લો અનાસક્તિ કેળવી લીધી તો કોઈ ચીજ એ આપણને ખાવા માટે લઈ આવી નહીં દે ને તો આપણને એવા મોહિત ન થઈએ આપણે એના ઉપર. ઠીક છે, ચાલો લેવાની હશે તો લેશું, નહીં લેવાની હશે તો નહીં લેશું, મળવી હશે તો મળશે, નહીં મળવી હશે તો નહીં મળે. એટલે કે આવી રીતે આપણને એ ચીજ પ્રત્યે આકર્ષણ બી ન થાય અને વિકર્ષણ બી ન થાય. એટલે કે નેગેટિવ આકર્ષણ બી ન થવું જોઈએ. વિકર્ષણ એટલે કે શું, નેગેટિવ આકર્ષણ. તો એ કહેવાય આપણે અનાસક્તિ. અને આવી અનાસક્તિ ક્યારે આવે? ગઈકાલે આપણે કવર કરેલું હતું, તમે ખ્યાલ હોય તો 5મા અધ્યાયનો છેલ્લી સ્લાઇડ તમે યાદ કરો. પ્રભુજી પરિત્યાગ એ જ આવી ગયો ને, તો પરિત્યાગી જ આવ્યો, બરાબર એકદમ. અનાસક્તિનો બીજો, જેમ કે આસક્તિનો પર્યાય શબ્દ આપણે આકર્ષણ છે, તો અનાસક્તિનો પર્યાય શબ્દ આપણે કહી શકીએ કે પરિત્યાગ. બરોબર, ખૂબ સરસ કીર્તિમાં પ્રભુજી. હવે તમે કહો આ અનાસક્તિ આપણને ક્યારે આવે? હરે કૃષ્ણ, કોણ કહેશે આનો સંદર્ભમાં? આપણો મેઇન પ્રશ્ન આ જ છે કે અનાસક્તિ આપણને ક્યારે આવે. એના સંદર્ભમાં પહેલા આપણે જાણ્યા કે ભાઈ આસક્તિ અને અનાસક્તિનો વચ્ચેનો ફરક શું છે. જેમ જેમ આપણે ભગવાનની ભક્તિ કરીએ અને જ્ઞાન લેતા જઈએ છીએ તો ધીરે ધીરે પ્રેક્ટિસ કરવાથી આવે છે. ઓકે, પ્રેક્ટિસ કરવાથી આવે છે, પણ એ તો આપણું એપ્લિકેશન પાર્ટ થઈ ગયું. પણ આપણે જ્ઞાનના હિસાબે આપણે કેવી રીતે, કેવું જ્ઞાન કેળવીને આ જે એપ્લિકેશન તમે પાર્ટ કીધું એમાં આપણે પ્રવૃત્ત થવું જોઈએ. ડેફિનેટલી આપની વાત બરાબર છે, જવાબ બરાબર છે, પણ એવું કયું જ્ઞાન આપણને પ્રાપ્ત કર્યા પછી આવી અનાસક્તિ ભાવ કેળવવામાં આપણને મદદ કરે? કૃષ્ણ ભાવનામૃતમાં છે અને એમને શરણાગત થઈ ગયા છે, તો એમાં જે આપણા માટે યોગ્ય હોય છે તે જ આપણે મતલબ કરવા માટે આતુર હોઈએ છીએ. અને પછી ધીરે ધીરે જેમ જેમ પ્રેક્ટિસ પડે છે તેમ આપણે ઇન્દ્રિય પર કંટ્રોલ થઈ ગયો હોય છે, એટલે ધીરે ધીરે અનાસક્તિ આવી જતી હોય છે. ઓકે, કૃષ્ણ ભાવનામૃત એ પણ આમ જોવા જાવ ને તો એપ્લિકેશન પાર્ટ છે.
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રમેશ પ્રભુજી બોલો. આર્ટિસ્ટ નો રસ મળે ત્યારે છૂટી જાય. અચ્છા, ભક્તિને ઓકે. સાધના. જ્યારે ભક્તિ ઇન્દ્રિયો અને હરિપ્રભુ હરે કૃષ્ણ હરે પ્રભુ કૃષ્ણ. જી બોલો જ્યારે પ્રભુ. ઇન્દ્રિયો અને આપણે જે ઈચ્છાઓ જેમ કે કામ ક્રોધ એના પર બી કાબુ આવી જાય છે. ઓકે. લોભ, કામ ક્રોધ અને લોભ હજુ એક વસ્તુ છે જેના પર મનુષ્યને કાબુ આવી જાય છે અને એનું મન જે પરમાત્મામય થઈ જાય છે, કૃષ્ણમય થાય છે, ત્યારે એમને થોડી ધીરે ધીરે અનાસક્તિ આવે. ઓકે. એકચ્યુઅલી છે ને આપણે ગઈકાલના અધ્યાયમાં આપણે કવર કર્યું હતું કે ઈ જ્ઞાન જો આપણે કેળવી લઈએ ને તો છે ને આપણને અનાસક્તિ કેળવવામાં છે ને બહુ સહજ થઈ જાય. મને અફસોસ છે કે આ બધા ભૂલી ગયા અત્યારે. તમે યાદ કરો અધ્યાય જ્યારે કમ્પ્લીટ એકદમ છેલ્લી. દિવ્ય જ્ઞાન. હા, બરોબર એકદમ. 3 ચીજ હતી, તમને યાદ કરો 5મા અધ્યાયમાં. નથી. આ સર્જન સૃષ્ટિનું સર્જન ભગવાને કર્યું. બરાબર. એટલે કે આ 3 કોઈ પણ ચીજ વસ્તુ પ્રત્યે, મનુષ્ય પ્રત્યે અથવા જગ્યા પ્રત્યે આપણને એવો ભાવ જાગી જાય ને કે સૌપ્રથમ તો આપણે કોઈ ચીજના સ્વામી જ નથી. બીજું શું તો કે ભાઈ આપણે કોઈ કરતા બી નથી. અને ત્રીજું શું કે ભાઈ આપણે કોઈ ચીજના ભોગતા બી નથી. આવું જ્ઞાન જ્યારે આપણને પ્રાપ્ત થઈ જાય ને આવી સમજ આપણે ઊંડી આપણા અંદરમાં ઉતારી લઈએ ને ત્યારે આપણને છે ને અનાસક્તિ કેળવવામાં બધી ચીજ બહુ સહજ થઈ જાય. કારણ કે આપણે બધી ચીજ હંમેશા શેની મારી સાથે જોડીએ છીએ ને. આ મારી પત્ની, આ મારા પુત્રો, આ મારા બાળકો, આ મારી પ્રોપર્ટી, આ મારી સંપત્તિ, આ મારી નોકરી, આ મારો ધંધો, આ મારી દુકાન, આ મારી ઓફિસ, બધું મારું મારું કરીને. પણ આપણું મારું છે જ ક્યાં આમાં? આપણે શેના સ્વામી છીએ અહીંયા? આવી જો ભાવના સૌપ્રથમ આપણે બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ જો આ કેળવી લઈએ ને તો અનાસક્તિ આસ્તે આસ્તે બધી ચીજમાં આપણને પ્રાપ્ત કરવી છે ને સહજ થઈ જાય. પછી જે આપણે ભોગવીએ છીએ એ પણ ભગવાનની કૃપા થકી જ આપણે પ્રસાદ તરીકે ગ્રહણ કરવીને છે ને આપણે કોઈ ચીજના ભોગતા જ નથી. યાદ કરો ફરીથી 5મા અધ્યાયનો 29મો શ્લોક ગઈકાલનો આપણે. ભગવાન પહેલા ભોગતા છે. યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. બોલો, બધા લોકોના સ્વામી ઈ છે. બધા પ્રથમ ભોગતા ઈ જ છે અને આપણા હિતેચ્છુભી છે. આવી જ્યારે ભાવના કેળવીએ તો આપણને અનાસક્તિ કેળવવી છે ને બહુ સહજ થાય. બાકી છે ને તમે ગમે તેટલો પ્રયત્ન કરો, અનાસક્તિ કેળવવી છે ને ભૌતિક દુનિયામાંથી પોતાની જાતને અળગું કરવું બહુ જ ડિફિકલ્ટ છે. આપણે જ્યાં સુધી આપણે આવી અન્ડરસ્ટેન્ડિંગ અને આવી સમજ ન કેળવીએ ત્યારે. અને આ બધું મારું મારુંનો આપણને જે ભાવ છે ને એ ક્યારે છૂટે? જ્યારે બી આપણે માની લઈએ કે ભાઈ આપણે શરીર નથી ત્યારે આત્મા છીએ આપણે. એટલે કે એ પણ એની પાછળની પણ સમજણ એ છે કે હું સ્વામી નથી, હું કરતા નથી, હું ભોગતા નથી, તો કે હું કોણ છું? તો કે હું આત્મા છું. બસ આવી સમજણ જ્યારે કેળવીએ ને ત્યારે આપણને અનાસક્તિ કેળવવામાં બહુ જ મદદ થાય. એના વગર આપણે અનાસક્તિ કેળવી શકતા જ નથી. આપણે કહી શકીએ ગમે તેટલા પ્રયત્નો કરી લઈએ પણ જ્યાં સુધી મારું મારું નહીં છૂટે ને ત્યાં સુધી કોઈ આપણા પ્રયત્ન બી કોઈ કામમાં નહીં આવે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા શ્લોકમાં કહે છે હે પાંડુપુત્ર, જે સંન્યાસ કહેવાય છે, એટલે કે પહેલા શ્લોકમાં આપણને સંન્યાસી અને સાચા યોગીની પરિભાષા આપી. હવે અહીંયા આપણને કહે છે કે જે સંન્યાસ કહેવાય છે તેને જ તું યોગ અર્થાત પરમ બ્રહ્મ સાથે યુક્ત થવું જાણ. એટલે કે હવે અહીંયા યોગની પરિભાષા આવે છે. આપણે જોઈએ છીએ કે દરેકે દરેક અધ્યાયમાં આપણે યોગ શબ્દ છેલ્લે આવે છે. યોગનો મતલબ શું? કે ભાઈ જોડાવવું. કોની સાથે જોડાવવું? તો કે પરમાત્મા અથવા પરમેશ્વર સાથે જોડાવવું, કમ્બાઈન થવું આપણે. અને આજની તારીખમાં જેમ આપણે યોગની પરિભાષા જેમ યોગને લોકોએ શું છે મોડર્નાઇઝ કરીને એને યોગનું યોગા બનાવી દીધું છે. અને બધા લોકો સમજે છે કે આ યોગા જ એટલે કે યોગ. પણ ડેફિનેટલી યોગ શબ્દનો મિનિંગ આખો અલગ છે. અને આજની તારીખમાં જે બધા યોગા પ્રચલિત છે આપણે એ પણ બધા અલગ રીતે બધા વાપરવામાં આવે છે. અને એમાં કેટલા બધા નવા નવા ટાઈપના બધા યોગા બી નીકળ્યા છે. ડેફિનેટલી થોડા ઘણા આપણે કેમ શારીરિક ક્રિયા પ્રત્યેના યોગા છે પણ આજની તારીખમાં તો ઓફિસ યોગા, ચેર યોગા, કેટ યોગા, બિયર યોગા, પ્રેગ્નન્સી યોગા, એવી ટાઈપના નામથી કેટલા બધા ટાઈપના અલગ અલગ યોગા નીકળ્યા છે. અને કેટલા બધા તો આપણે એક્સ્ટ્રીમ યોગા બી છે કે ભાઈ કંઈક જમીનમાં અંદર માથું નાખીને યોગા દેખાડે કે ભાઈ એક પગ ઉપર ઉભા રહીને કંઈક એવું કરતા હોય. આને બધા પણ એ લોકો યોગા તરીકે વર્ણવે છે. તો ડેફિનેટલી આ યોગા જે છે એ આજની તારીખમાં જે વાપરવામાં આવે છે એને આ ભગવદ્ ગીતામાં જે યોગ શબ્દ છે એની સાથે કોઈ લેવા દેવા નથી. કારણ કે યોગનો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ પરમ બ્રહ્મ સાથે યુક્ત થવું જાણ.
એ જ યોગની સાચી ડેફિનેશન છે અથવા તો પરિભાષા છે. અને પછી આગળ કહે છે કે કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ કર્યા વિના કોઈ મનુષ્ય કદાપી યોગી થઈ શકે નહીં. એટલે કે ડેફિનેટલી જ્યાં સુધી આપણા મનમાં ઇન્દ્રિય વિષયો અને ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટેની ઈચ્છા થોડી ઘણી પણ રહેલી છે, ત્યાં સુધી આપણે યોગી ન થઈ શકીએ અથવા તો ભગવાન સાથે આપણે જોડાઈ ન શકીએ. કાં તો આ જીવનમાં આપણે આવ્યા છીએ કાં તો ભોગી થઈ શકીએ કાં તો યોગી થઈ શકીએ. બંને ચીજ આપણે કહીએ કે ભાઈ હા, થોડું ઘણું બેલેન્સ કરીને આપણા વય પ્રમાણે ઉંમર પ્રમાણે આપણે ચાલીએ બરાબર છે, પણ અમુક ઉંમર પછી તો આપણે છે ને સંપૂર્ણ ભોગી પડવાનો છે ને આપણે ત્યાગ કરવો જ પડે, તો જ આપણે યોગીના સ્ટેજમાં આપણે પહોંચી શકીએ. પહેલા આપણી જવાબદારી છે, આપણે બધા સાંસારિક છીએ, ઘર પરિવાર લઈને બેઠા છીએ, તો ડેફિનેટલી આપણે બધી જવાબદારી લઈને થોડું ઘણું ભોગવીએ અને થોડું ઘણું સાથે આપણે ભગવાનની ભક્તિ કરવાનો પ્રયાસ કરીએ. એટલે કે યોગી થવા માટે આપણા જે પગલાં છે ને પાપા પગલી આપણે આગળ વધવાની કોશિશ કરીએ. પણ જ્યાં સુધી આ બધા ઇન્દ્રિય વિષયો, શરીર સુખ અને મારું મારું કરીને આપણે ન ત્યાગીએ, ત્યાં સુધી આપણે યોગી તરફ તો આપણે આગળ વધી જ ન શકીએ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે આપણને કહે છે કે ઈચ્છાનો ત્યાગ કર્યા વિના કોઈ મનુષ્ય કદાપી નેવર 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 કે ભાઈ આપણે યોગી બની શકીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા શ્લોકમાં કહે છે કે અષ્ટાંગ યોગમાં નવોદિત સાધક માટે કર્મ એ સાધન કહેવાય છે અને યોગમાં ઉન્નત થયેલા મનુષ્ય માટે સર્વ ભૌતિક કાર્યોનો ત્યાગ એ સાધન કહેવાય છે. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ અષ્ટાંગ યોગ શરૂ કરવા જઈ રહ્યા છે. પહેલા અને બીજા શ્લોકમાં ભગવાને આપણને 3 ચીજની પરિભાષા આપી કે ભાઈ સાચો સંન્યાસી અને સાચો યોગી કોણ છે, અને એમ નહીં કે ભાઈ જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મો નથી એ સંન્યાસી અને યોગી નથી. પછી આપણને પરિભાષા આપી કે ભાઈ આપણે યોગ કોને કહેવાય છે, અને પછી આપણને પરિભાષા આપી કે ભાઈ જો યોગી થવા માટે આપણે શું પહેલી લાયકાત એટલે કે બેઝિક કન્ડિશન કેળવવી જોઈએ, તો કે ભાઈ ઇન્દ્રિય વિષયો અને શરીર સુખ માટેનો એનો આપણે ત્યાગ કરવો જોઈએ, તો જ આપણે યોગીના આપણે સ્ટેજ ઉપર આપણે આગળ વધી શકીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અષ્ટાંગ યોગ શરૂ કરે છે ત્યારે એના પહેલા જ 2 ભાગલા પાડી દે છે. પહેલો ભાગમાં શું કહે છે કે જે નવો છે, શરૂઆત કરે છે, એટલે કે હજી એને કાંઈ જાણ્યું નથી અષ્ટાંગ યોગ માટે અને થોડો ઘણો એમાં પ્રયાસ કરવા માટે આગળ વધે છે, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નવોદિત સાધક માટે કર્મ એ સાધન છે. તો હવે જે અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત થતો એના માટે કર્મ શું છે, તો કે ભાઈ ડેફિનેટલી થોડું ઘણું ભૌતિક દુનિયાના હિસાબે કંઈ કર્મ નહીં કરતો હોય, જે નિષ્કામ ભાવે કરતો એ કરવાનું છે. અને બીજું કર્મ એના માટે શું છે, તો કે ભાઈ અષ્ટાંગ યોગના જે ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને 8 સ્ટેપ્સ ને બધું બતાવશે, એ 8 સ્ટેપ્સમાં પોતે આગળ વધવા માટે પ્રયાસ કરવો છે, એ એના માટેનું કર્મ છે. અને બીજો ભાગલો જે પાડે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યોગમાં ઉન્નત થયેલા, એટલે કે ભાઈ એડવાન્સ સ્ટેજમાં છે આપણે, અને એના માટે મનુષ્ય માટે સર્વ ભૌતિક કાર્યોનો ત્યાગ એ સાધન છે. એટલે કે આવા મનુષ્ય માટે જેણે અષ્ટાંગ યોગમાં પ્રગતિ કરી લીધી છે, આગળ વધેલો છે, ત્યારે આપણે કહી શકીએ કે એને ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો હોય એ બરાબર છે એના માટે. અને આગળ જઈને પછી એને અષ્ટાંગ યોગમાં ઓર આગળ વધવા માટે અથવા તો સમાધિ લેવલ સુધી પહોંચવા માટે જે પ્રયત્ન કરતો હોય એ એનું કર્મ બની જાય છે અથવા એ એનું સાધન બની જાય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 2 ભાગલા પાડીને આપણને બતાવે છે કે ભાઈ શરૂઆતની સ્ટેજમાં એના માટે કર્મ શું છે અને જે એડવાન્સ લેવલમાં ગયેલો છે એના માટે એનું કર્મ શું છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને ચોથા શ્લોકમાં આગળ બતાવે છે જ્યારે મનુષ્ય સર્વ ભૌતિક કામનાઓનો ત્યાગ કરીને, એટલે કે એ જ પહેલા બેઝિક કન્ડિશન એ આગળ વધારતા કહે છે ઇન્દ્રિય વિષયો અને ઇન્દ્રિય શરીર સુખ માટેનો બધાનો ત્યાગ કરીને ન તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરે છે અને ન તો સકામ કર્મોમાં પરોવાય છે, ત્યારે તેને યોગમાં ઉન્નત થયેલો કહેવાય છે. હવે જે 2 ભાગલા પાડ્યા એમાંથી જે એડવાન્સ સ્ટેજમાં છે એની પરિભાષા અહીંયા આપે છે પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કે એડવાન્સ સ્ટેજમાં અથવા ઉન્નત થયેલો યોગ જે અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત થાય છે કોણ છે, તો કે ભાઈ ડેફિનેટલી ને બધા ભૌતિક કામનાઓનો ત્યાગ કરી દીધો છે. એટલે કે શું મેક્સિમમ ટાઈમ હવે ભગવાનની આ અષ્ટાંગ યોગમાં આગળ વધવા માટે પ્રયત્ન કરે છે અને પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે પણ કોઈ જાતનું કોઈ કાર્ય કરતો નથી. એટલે કે આપણે કહી શકીએ કે ભાઈ ખાલીના શરીરના નિર્વાહ માટે જે એની બેઝિક કન્ડિશન થોડી ઘણી હશે ને કદાચ એ નિભાવતો હશે તે જેથી કરીને અષ્ટાંગ યોગમાં આગળ વધી શકે, બાકી કોઈ જાતના એ કાર્ય કરતો નથી. ફક્ત ને ફક્ત એક જ કાર્ય એ કરે છે, તો કે ભાઈ અષ્ટાંગ યોગના બધા 8 સ્ટેપ્સ છે એમાં જ પોતે આગળ વધવાની કોશિશ કરે છે.
અને ડેફિનેટલી કોઈ સકામ કર્મોમાં પણ એ પરોવાયેલો હોતો નથી. તો આને કહેવાય છે કે ભાઈ ઉન્નત અથવા તો એડવાન્સ સ્ટેજમાં છે, અષ્ટાંગ યોગમાં છે. હવે પછી આજે ભગવાને આપણને જે ભાગલા પાડીને આપણને બતાવ્યા એને સમરાઇઝ તરીકે આપણે જોઈ લઈએ. જે સ્ટાર્ટિંગમાં હોય એને કહેવાય છે યોગારૂઢ, અને જે આગળ સ્ટેજમાં વધેલો હોય છે એને કહેવાય છે રોગાયોગ. તો આવી રીતે બે વચ્ચે તફાવત હોય છે. એ લોકો કેવી રીતે એ લોકો અલગ અલગ કર્મોનો ત્યાગ કરી દીધેલો હોય છે, અથવા તો કયા કર્મોમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે, અને એ લોકો માટે કેવી રીતે અષ્ટાંગ યોગમાં આગળ વધે છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આવી રીતે બતાવે છે. હવે પછી આપણે જોઈએ કે પહેલો વિભાગ અહીંયા આમ જુઓ તો આપણો કમ્પ્લીટ થાય છે, જે આપણે ડેફિનેશનનો હતો, અથવા તો બધી અલગ અલગ પરિભાષાનો ભગવાન આપણને એમાં 3 થી 4 પરિભાષા બતાવે છે કે કેવી રીતે ભગવાને ભાગલા પાડેલા છે, કેવી રીતે આપણે સંન્યાસી કહેવાય, યોગી કહેવાય, અને કેવી રીતે આપણે આમાં આગળ વધી શકીએ. હવે 5 થી લઈને 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે યોગારૂઢ છે અથવા તો જે એડવાન્સ સ્ટેજમાં છે એને બધા કર્મ છોડી દેવાના હોય છે, એના વિશે આપણને ડિટેલમાં સમજાવે છે કે કેવી રીતે એ કર્મ એના છોડેલા હોય છે. તો એ સમજાવવા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે ને કે ડિસ્ક્લેમર અથવા વોર્નિંગ સિગ્નલ આપે છે કે આ અષ્ટાંગ યોગમાં જો આપણે આગળ વધવું હોય, હજી સુધી ભગવાને અષ્ટાંગ યોગના 8 સ્ટેપ્સ આપણને બતાવ્યા નથી, પણ બતાવવા ગયા પહેલા આપણને ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને વોર્નિંગ આપે છે કે મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. કારણ કે શું કામે આ ભગવાન બતાવે છે? કારણ કે અષ્ટાંગ યોગમાં આગળ વધવા માટે આપણે સૌ પ્રથમ મન ઉપર કાબુ, સંયમ અને આપણે મનને જીતવું પડે. મન ઉપર સંપૂર્ણ રીતે આપણે વિજય પ્રાપ્ત કરવો પડે, તો જ આપણે અષ્ટાંગ યોગમાં આગળ વધી શકીએ. અધરવાઇઝ અષ્ટાંગ યોગમાં આગળ વધવું પ્રેક્ટિકલી પોસિબલ જ નથી આપણે. અને આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે ભાઈ જો મનને આપણે જીતેલું હોય તો મન આપણો મિત્ર છે, અને જો આપણે મનને જીતેલું ન હોય, મન આમ તેમ બધું ફટકાતું હોય, ઇન્દ્રિય વિષયોમાં જે તૃપ્ત થયેલું હોય, તો આપણો સૌથી મોટામાં મોટો શત્રુ જે છે એ મન જ છે. આપણે કોઈ બહાર શત્રુ ગોતવા જવાની જરૂર નથી. આપણી અંદર બેઠેલું મન જ આપણું શત્રુ તરીકે છે, જો આવી રીતે ઇન્દ્રિય વિષયોમાં એમાં ભટકતો હોય તો. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6થા શ્લોકમાં કહે છે કે જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ આમ જોવા જાવ તો પહેલા શ્લોકમાં જે કીધું ને એ ચીજ આપણને અહીંયા રિપીટ કરીને બતાવે છે. શું કામ એ ચીજ આપણને રિપીટ કરીને બતાવે છે? કારણ કે આ બહુ મહત્વની ચીજ છે. કારણ કે જો આપણે શું હોય છે, આપણે મન ઉપર જ્યારે કાબુ નથી હોતો, માની લો કોઈ આપણને એવા કટુ વચન કહીને જાય, આપણું અપમાન કરીને જાય, તો આપણા એના પ્રત્યે આપણને કેટલી ઘૃણા બંધાઈ જાય છે. આપણે કેટલા બધા એના પ્રત્યે આમ કહીએ ને કે નેગેટિવ ભાવના આપણી અંદર બંધાઈ જાય છે. ઘણી વાર તો એવું જ પણ જોવામાં આવે છે કે ભાઈ આખી જિંદગી સુધી છે ને અબોલા પાડે છે એ લોકો કે ભાઈ આજ પછી હું માણસની સાથે કોઈ દી વાત નહીં કરું, અને ત્યાં સુધી પણ કહે છે કે ભાઈ હું કોઈ દી એનું મોઢું પણ નહીં જોઉં. તો આટલી આપણી અંદર મનમાં જો આપણે ભરેલી હોય આવી આપણે દુર્ભાવના, તો ડેફિનેટલી આપણે કેવી રીતે ભગવાનની ભક્તિમાં આપણે આગળ વધી શકીએ? કારણ કે સૌથી પહેલું ભગવાનની ભક્તિમાં જો આગળ વધવાનું લક્ષણ હોય ને, તો આપણે બધા જીવો પ્રત્યે દયા દાખવવાની છે. ભગવાન આપણને આ જ અધ્યાયમાં સમજાવશે કે ભાઈ જે આ અષ્ટાંગ યુગમાં પણ આગળ વધતો હોય અથવા જે ભગવાનનો ભક્ત હોય ને, એ શત્રુ પ્રત્યે પણ છે ને મિત્રતા ભાવે વર્તે. અને તમે જોજો કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ 12મો અધ્યાયમાં કહેશે ભક્તિ યુગમાં કે ભક્તના લક્ષણ કેવા હોય છે, એમાં પણ એ જ કહેશે શત્રુ અને મિત્ર વચ્ચે કોઈ તફાવત હોતો નથી. ઇવન 14મા અધ્યાયમાં ગુણાતીત વ્યક્તિના જે લક્ષણો વર્ણવે છે એમાં પણ એ જ કહે છે કે શત્રુ અને મિત્રતા વચ્ચે કોઈ તફાવત રાખતો નથી. ત્યારે આપણે આવી ભાવનાથી જો કોઈએ સાથે વર્તીએ તો ડેફિનેટલી આપણને એમાં આગળ વધવામાં બહુ જ વાંધો આવે છે. આપણામાં જેમ કે ઘણીવાર કહેવત બી છે કે ભાઈ તલવારના ઘા રૂજાય પણ વાણીના ઘા ન રૂજાય. તો આ કહેવત ક્યાંથી આવી એકચ્યુઅલી? કારણ કે આપણા મનમાં આપણે એટલો દ્વેષ ભાવ અને એટલું આમ કહે ને કે એના પ્રત્યે ઓલું રાખી દઈએ છીએ કે ભાઈ એ મને આવી રીતે આમ કહીને ગયો ને, એની સુકામે તાકાતથી એની હિંમત ન થાય, મને આવી રીતે આમ કહીને જાય, મારું અપમાન કરીને ગયો, મને 2 શબ્દો સંભળાવીને ગયો, બધાની સામે આમ કરી ગયો, અને એના મનમાં એટલી બધી આપણે ઘૃણા બાંધી લઈએ છીએ. એકચ્યુઅલી આપણા મનની અંદર જે આપણે બધી ભાવના જે કેળવીએ છીએ ને, એટલે જ તો આપણો મનનો આપણો શત્રુ બને છે. માની લો એકવાર એને તમોગુણમાં આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરી લીધા પછી આપણે માની લઈએ કે તમોગુણમાં હતો, જે હતું ચાલો માફ કરી દો, તો આપણા મનમાંથી શું છે, આપણું મન હલકું થઈ જાય. આપણે
એટલે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જો આપણે વિજય મેળવેલો હોય તો આપણો મિત્ર છે અને વિજય ન મેળવેલો હોય તો આપણો શત્રુ છે. હવે જે પ્રમાણે હેમંત પ્રભુજી આપણને જવાબ આપવા માટે કોશિશ કરતા હતા ને કામ, ક્રોધ અને લોભ, તો એ જ પ્રમાણે જાણીએ આપણે કે ભાઈ આપણા મનના છે ને 6 દુશ્મનો છે. આ આપણે 6 દુશ્મનો આપણી સામે આવી ગયા છે: કામ, ક્રોધ, લોભ, મદ અને મત્સર. હવે આ 6 ચીજ એક રીતે આપણને 6 ચીજ અલગ અલગ દેખાય છે, પણ આમ જોવા જાવ ને તો આનું બધાનો જન્મ છે ને ક્યાંથી થાય છે ખબર છે? આ બધાનો જન્મ છે ને કામમાંથી જ થાય છે. આપણે જેમ કહીએ ને આપણો આ હાથ હોય, આ હાથ છે પણ એના જે 5 આંગળા છે ને, એટલે હાથ મેઇન કામ તરીકે છે અને આ બધા બાકી બધા જે છે ને 5 આંગળા તરીકે જેવું છે એના. કે માની લો કોઈ આપણે ઈચ્છા કેળવી હોય મનમાં, તો એ ઈચ્છા પ્રત્યે શું વધારે આપણે આકર્ષિત થઈએ, એટલે કે આપણને એમાં મોહ લાગે. અને મોહ લાગે પછી તમે યાદ કરો લો બીજા અધ્યાયમાં 62મો અને 63મો શ્લોક જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કેવી રીતે ક્રોધ ઉત્પન્ન થાય છે અને કેવી રીતે એનું પરિણામ આવે છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે ને કે જ્યાં સુધી આપણે ઈચ્છા કેળવી હોય ને મનમાં, બરાબર છે, પણ હવે એ ઈચ્છા પ્રત્યે આપણે આકર્ષિત ન થઈએ અને વધારે મોહિત ન થઈએ, એને ત્યાં ને ત્યાં જ આપણે દબાવી દઈએ અથવા એને સંયમમાં રાખી લઈએ તો બરાબર છે. પણ જેવા આપણે મોહિત થયા અને આકર્ષિત થયા પછી જ આપણે પ્રાપ્ત કરવા માટે આપણે પ્રવૃત્ત થઈએ છીએ ને. માની લો માર્કેટમાં કોઈ નવો મોબાઈલ આવ્યો છે, આપણને કોઈક આવીને કહે ને આપ કે તને આ મોબાઈલ શોભતો નથી, તારા સ્ટેટસ પ્રમાણે આ મોબાઈલ કાઢી નાખ, નવો લે, આમ છે તેમ છે. આપણે વિચારીએ કે ભાઈ આવ્યો હશે તો આવ્યો હશે, મારે શું છે, મારે મારો મોબાઈલ ચાલે છે. એ કહીને ગયો, એક કાનેથી સાંભળ્યું, બીજે કાનેથી કાઢી નાખ્યું, બરાબર છે બધું, બસ ઈચ્છા થઈ હોય પણ આપણે ત્યાં સંયમ કેળવી લીધો. પણ હવે તો ના, એ કહીને ગયો ને, બરાબર છે, કદાચ હોઈ શકે મારો જૂનો મોબાઈલ મને નહીં શોભતો હશે, આપણે આકર્ષિત થઈએ, ચાલ ને જોઈ આવે તો સહી મોબાઈલ કેવો છે, શું પ્રાઇસ છે, મારા રેન્જમાં છે, બજેટમાં છે, શું નવા ફીચર છે, આ બધું જઈને આપણે મોહિત થઈએ ને ત્યાં જ આપણને વાંધો આવી ગયો. અને ત્યાં જઈને પછી આપણે ત્રિગુણીમાં તો ઓર આપણને લપસાવાની જ છે. લપસણીમાં આપણે બેસી ગયા છે તો આપણે નીચે જ ઉતરવાના છીએ એમાં. એટલે કે ફસાય ને પછી આપણે મોહિત થઈને હવે લઈએ ને આમ કરીએ તેમ કરીએ વગેરે વગેરે. એટલે કે આ રીતે આપણને જ્યાં સુધી મોહિત ન થઈએ ત્યાં સુધી આપણને બરાબર છે, સંયમ કેળવી લઈએ તો બહુ જ સારું છે. એટલે કે આ એક આંગળી વૈધી આપણે મોહની, આપણા હાથની, આપણે હાથ આપણો થયો કામ, હવે એક આપણી આંગળી વૈધી મોહ. હવે માની લો આપણે પ્રાપ્ત કરવા માટે આપણને સફળ થયા તો પછી આપણને શું હવે લાલચ જાગે, અરે વાહ એટલો સરસ છે, બરાબર છે, આ તો લઈ લીધો, એક કામ કર ને હવે મારી પત્ની માટે પણ હું લઈ લઉં મોબાઈલ. એટલે કે હવે આપણને લોભ જાગ્યો, એનોય તો મોબાઈલ જૂનો થઈ ગયો છે ને, એ ઘણા વખતથી મને કહે છે ને ચાલ હમણાં એની એનિવર્સરી આવે છે, બર્થડે આવે છે, ચાલ એને પણ હું નવો મોબાઈલ લઈ દઉં. એટલે કે હવે આપણને લોભ જાગ્યો, એકમાંથી આપણે પેલા એકે નહોતા લેવાના, હવે એકમાંથી 2 મોબાઈલ લેવા માંડ્યા. જસ્ટ એક એક્ઝામ્પલ તરીકે કહું છું. એટલે કે જો આપણે પ્રાપ્ત કરી શકીએ તો આપણને લોભ. હવે માની લો આ પ્રાપ્ત કરવામાં આપણને કઈ નુકસાન આવ્યું, આપણે આપણા માટે તો મોબાઈલ લઈ લીધો, માની લો વાઈફ માટે ન લઈ શકતા હોઈએ ત્યારે વાઈફ આપણને આવીને તરત 2 વાતો સંભળાવવાની છે, ત્યારે આપણે તરત ક્રોધિત થવાના, ગુસ્સે થવાના. તને શું જરૂર છે હમણાં મોબાઈલની, તને હમણાં તો પેલા લઈ લીધો તો, વખત આવશે તને બીજો લઈ દેશો, જે રાહ જો ને હમણાં. એટલે કે ઈ આપણા ઉપર કઈક શબ્દો વાપરે અને આપણે એના ઉપર પાછો કઈક ગુસ્સો કરીએ. એટલે કે પછી ઓરિજિન કારણ શું હતું કે ભાઈ મોબાઈલ કામ થયું ઈચ્છા. હવે એમાંથી આપણે મોહ ઉત્પન્ન કર્યો, મોહથી આપણને લોભ વધ્યો. જો આપણી શક્તિ હતી તો લોભ આપણે પૂરો કરી શક્યા, ન થઈ તો હવે વાઈફનો ગુસ્સો સાંભળો, આપણે બીજા સામે 2 શબ્દ કીધા અને એ પ્રમાણે ઘરમાં થોડો ઘણો કંકાસ થયો અને થોડા દિવસ પછી પ્રમાણે બધું વાતાવરણ થોડું કેવી તેમ થયું, એટલે કે ક્રોધ થયો. હવે પછી માની લો આપણે પણ મોબાઈલ લીધો, વાઈફને પણ મોબાઈલ લીધો, અને હવે આપણે માની લો એક સારા મોટા પ્રસંગમાં ગયા અને એકદમ લેટેસ્ટ મોબાઈલ, કોસ્ટલી મોબાઈલ છે, એટલે હવે આપણને શું છે, મદ આવી જાય. જો એકદમ લેટેસ્ટ મોબાઈલ લઈને ચાલુ છું માર્કેટમાં, આખે પ્રસંગમાં ગયા હતા ને કોઈની પાસે લેટેસ્ટ મોબાઈલ નહોતો, મારી પાસે હતો, તારી પાસે હતો, વાહ. વાઈફ એના સર્કલમાં જઈને બધાને મોબાઈલ દેખાડે ને આમ કરે ને વાતો કરે, બોલો. એટલે કે એક જાતનો આપણને નશો આવે, ત્યારે અહંકાર આવે. અહીંયા મદ અને નશોને શું છે, એવું નથી કે કોઈ આપણે પીણા અથવા કોઈ એવા દ્રવ્ય લઈએ એનો જ નશો, અહીંયા અહંકારનો પણ નશો ગણાય છે. એટલે કે એવો આપણને મદ જાગે. અને માની લો આવો મદ જાગે ત્યારે પછી હવે માની લો છેલ્લું પ્રક્રિયા લઈએ કે ભાઈ માની લો આપણે અને આપણી વાઈફ પાસે મોબાઈલ છે, એવો જ મોબાઈલ પાછા બીજા 10 જણા પાસે હોય કે જે આપણા કરતા પહેલા સ્ટેટસમાં નાના હતા, ત્યાં અચાનક આપણને મળી જાય છે, અરે તું અત્યારે ક્યાંથી ક્યાં પહોંચી ગયો, કેવી રીતે થયું? એટલે આપણને શું પછી થોડી ઘણી ઈર્ષ્યા જાગે મનમાં,
આ માણસ ક્યાં હતો, જો તો ક્યાં પહોંચી ગયો, આજે એની સામે એની પાસે મારા જેવો મોબાઈલ આવી ગયો. હોઈ શકે પેલા આપણે 25,000 નો મોબાઈલ વાપરતો, એ બિચારો માણસ 5,000 નો મોબાઈલ ન વાપરી શકતો હોય, અને પછી 2, 5, 10 વર્ષે આપણને મળે આપણી પાસે 25,000 નો મોબાઈલ છે, એની પાસે 25,000 નો મોબાઈલ છે. આપણને પણ એક થોડી ઘણી ઈર્ષા જાગે. જેમ આપણે જાણ્યું હતું ને, ઈર્ષા 2 જગ્યાએથી જાગે. પેલા તો આપણી પાસે હોય નહીં, સામેવાળા પાસે હોય એટલે આપણને ઈર્ષા થાય. અને બીજી ઈર્ષા ક્યારે? તો કે ભાઈ આપણા કરતા જે માણસ નીચો હોય, આપણાથી સમોવડીયો થઈ ગયો અથવા આપણાથી પણ ઉપર ઉઠી ગયો ને, ત્યારે પણ આપણને એની ઈર્ષા જાગે. એટલે કે પોઝિટિવ ઈર્ષા, નેગેટિવ ઈર્ષા બંને જાગે, આમ કહી શકીએ તો આપણે. એટલે કે આમ જોવા જાવ ને તો આ બધા કારણો છે ને, આ એક કામમાંથી જ આપણે ઉદ્ભવે છે. એટલે કે હાથ આપણે મેઇન છે, અને આ બધા 5 એના છે ને આંગળા છે આપણે, અને આ જ આપણા મનના દુશ્મનો છે. આ જસ્ટ એક એક્ઝામ્પલ દ્વારા આપણે સમજી શક્યા કે કેવી રીતે આ બધી ચીજો એકબીજા સાથે ઇન્ટરલિંક છે આપણે. અને આના ઉપર જો આપણે કાબુ મેળવી લઈએ તો ડેફિનેટલી આપણો મિત્ર છે, નહીં તો એ જ આપણો શત્રુ છે, જે પ્રમાણે ભગવાન આપણને બતાવે છે એ પ્રમાણે. હવે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેણે મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે. કેટલું સરસ રિઝલ્ટ બતાવે છે, કેટલું સરસ પરિણામ બતાવે છે, બોલો ભગવાન અહીંયા. કે જો આપણે આપણા મન ઉપર કાબુ મેળવી લઈએ ને, તો આપણે ભગવાનને પ્રાપ્ત કરી દીધા. બોલો, અહીંયા બેઠા બેઠા જ આપણને આ રિઝલ્ટ મળી જાય છે, કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરેલી છે. હવે વિચારો તમે, જો મન ઉપર આપણે કાબુ મેળવેલો હોય, આપણને કેટલી શાંતિ મળે. આજે કોઈ આપણને ગમે તે આવીને કહીને જાય, તારું સ્ટેટસ આમ છે, માર્કેટમાં આમ નીકળું ત્યારે આ ગાડી લેવી જોઈએ, આ મોબાઈલ લેવો જોઈએ, ઘરમાં તારું ફર્નિચર જૂનું છે, આ કપડાં તને શોભતા નથી, આમ કર તેમ કર. આપણે બધી આપણી શાંતિથી જાળવીએ, આપણને જરૂર જ ન લાગે. આપણે બધી વાતોમાં આવવાની શું જરૂર છે? કેટલી શાંતિ આપણે અનુભવીએ, બોલો, પરમ શાંતિ લાગે આપણને. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને આજ તો પરમાત્માને પ્રાપ્ત થયેલા જ છે. આવા પુરુષ માટે સુખ દુઃખ, ઠંડી ગરમી અને માન અપમાન એક સમાન જ હોય છે. આજે કોઈ પણ આપણને કઈ પણ આવીને કે ને કે ભાઈ તારી આ ચીજ જૂની થઈ ગઈ, આમ બદલ, ઓલું બદલ, આ બદલ, આપણને આ બધું ઠંડી ગરમી માન અપમાન બધું શું છે કે ભાઈ પ્રતિકૂળ પરિસ્થિતિ, અનુકૂળ પરિસ્થિતિ, બધી જે સિચ્યુએશન આપણી સામે આવે, બધા જે માણસો આવે, બધી લોકોની જે પ્રતિક્રિયા આવે, એ સુખ દુઃખ, ઠંડી ગરમી માન અપમાન છે ને. કોઈ આપણું અપમાન બી કરીને જાય, શું ફરક પડે છે આપણને, બોલો. એટલે કે આવી સ્થિતિમાં જો આપણે જીવતા હોઈએ તો આપણે કહી શકીએ કે સારી રીતે આપણે મનને કંટ્રોલ કરેલું છે. કારણ કે મન છે ને, એના 2 ઘર છે. આપણે આમ જોવા જાવ ને તો, આમ જો એક રીતે કહીએ ને તો આપણે એની મનની આપણે કહી શકીએ કે ભાઈ 2 વાઇફ છે તમારે. કાં તો શું, એ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ રહે, અને કાં તો એ ભગવાનના હેઠળ રહે. આ મનના 2 ઘર છે આપણે. હવે આપણે ડિસાઈડ કરવાનું છે કે આપણા અંદર રહેલું જે મન જે છે એને આ સંગાયમાં ભટકવા દેવું છે, કે આ મનને આપણે ભગવાનમાં કેન્દ્રિત કરવું છે. બસ એકદમ સરળ ઉપાય જોવા જઈએ ને તો આ જ ચીજ છે, આપણે મનને કાબુ કરવાનો. કે ભાઈ મનને આપણે કઈ જગ્યા, કઈ દિશાએ વાળવાનું છે, કેવી એને ડાયરેક્શન આપવાનું છે. સ્ટેરિંગ વ્હીલ આપણા હાથમાં છે, ગાડીને કઈ તરફ ઘુમાવવું એ આપણા હાથમાં છે. કીર્તિ પ્રભુજીએ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી કે એટેન્ડન્સ ભરી દે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8મા શ્લોકમાં કહે છે, મનુષ્ય જ્યારે મેળવેલા જ્ઞાન, એટલે આ બધું જ્ઞાન જ્યારે આપણે મેળવી લઈએ ત્યારે, તથા સાક્ષાત્કાર દ્વારા પૂરેપૂરો સંતુષ્ટ થઈ જાય છે, ત્યારે તે આત્મ સાક્ષાત્કારમાં સ્થાપિત થયેલો તથા યોગી કહેવાય છે. આવો મનુષ્ય અધ્યાત્મમાં સ્થિત તથા જીતેન્દ્રિય છે. ડેફિનેટલી બધી પોતાની ઇન્દ્રિયો પર જીત મેળવી લીધેલી છે, અને તે સર્વ વસ્તુઓની એક સમાન દ્રષ્ટિ જુએ છે. બધી વસ્તુઓને, બધા મનુષ્યોને, બધા પરિસ્થિતિને, બધાને એક સમાન જુએ છે. ઠંડી ગરમી, સુખ દુઃખ, બધા જીવોમાં એક સમાન જોવે છે. બધામાં એક જ આત્મા રહેલો છે એ જોવે છે. અને ભલે પછી તે કાંકરા હોય, પથ્થર હોય કે સુવર્ણ હોય, કારણ કે બધામાં તત્વ તો એક જ છે ને. પૃથ્વીમાંથી જ બધું નીકળ્યું છે, અને કાંકરા પણ પૃથ્વીમાંથી નીકળ્યા છે, પથ્થર પણ પૃથ્વીમાંથી નીકળ્યા છે, અને સોનું પણ સોનાની ખાણમાંથી નીકળ્યું છે. અને પૃથ્વી કોની છે? તો કે ભગવાનની છે. તો જે માણસ જોવા વાળો છે ને આવી રીતે જોવે છે. એને બાહ્ય રીતે નથી જોતો કે સોનાની કિંમત આટલી એટલે એ સારું, અને કાંકરા અને પથ્થરની કઈ વેલ્યુ નથી એટલે નકામું. એ બધામાં એક જ તત્વ જોવે છે. એટલે કે ભાઈ જે ભૂમિમાંથી નીકળેલું છે, ને ભૂમિ કોની છે? તો કે ભગવાનની છે. બસ એટલે કે આવી એની સ્થિતિ હોય છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં આપણને કહે છે, જ્યારે મનુષ્ય સાચા શુભેચ્છકો, જો અહીંયા બહુ સરસ આપણે ધ્યાનથી સાંભળવાનું છે. અહીંયા જે આપણે સમજાતા નહીં એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને કહે છે.
જે મનુષ્ય સાચા શુભેચ્છકોને, પ્રિય મિત્રોને, તટસ્થ લોકોને, મધ્યસ્થી કરનારાઓને, કેટલા કે આ બધા માની લો એક બાજુ આપણને ગમતા જ હોય, આપણા જે શુભેચ્છક હોય, આપણા હિતેચ્છ હોય, આપણને ગમતા હોય, આપણા પ્રિય મિત્રો આપણને ગમતા હોય, જે આપણને સ્ટેબલ માઇન્ડ હોય, માની લો આવા કોઈ ગુરુ આપણને મળી ગયા હોય તો એને પણ આપણે પણ એને ગમતા હોય, આપણે એને મધ્યસ્થી કરનારો, ક્યારેક આપણને કોઈ એવા લોકોની જરૂર પડે કે મને સાચું ખોટાનું તમે માર્ગદર્શન આપો, અથવા તો આપણા મેન્ટર હોય, આપણને મીડિયેટર તરીકે અથવા તો માર્ગદર્શન તરીકે બધું આપે, આ બધા લોકો આપણને ગમતા હોય અને આપણી લાઈફમાં બધા લોકોનો આપણે ઉપયોગ બી કરતા હોઈએ છીએ અને સરસ રીતે આપણને માર્ગદર્શન પર દોરવણી મળતી હોય છે. હવે બીજી બાજુ જોજો, બહુ ખ્યાલપૂર્વક જોજો, દ્વેષીજનો, જે આપણે ઈર્ષા કરતા હોય, જે આપણનાથી નફરત કરતા હોય કહી શકીએ, શત્રુઓ, જે આપણને દુશ્મન માનતા હોય, આપણા કોમ્પિટિટર માનતા હોય, તથા મિત્રોને, એટલે કે જેવા કહેવાતા મિત્રો હોય, સાચા પ્રિય મિત્રો ન હોય, પણ જે મિત્રો પણ ઓર્ડિનરી મિત્રો ને પ્રિય મિત્રો, ક્લોઝ ફ્રેન્ડ અને ઓર્ડિનરી ફ્રેન્ડ હોય છે ને, આવા જે ઓર્ડિનરી ફ્રેન્ડ હોય, પાપી હોય, કે જે ઘણા બહુ નેગેટિવ કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય અને પુણ્યાત્માઓ હોય, અને કે આ બધાને પણ જો સમાન ભાવે જુએ છે ત્યારે તેને હજી વધારે ઉન્નત થયેલો માનવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ અહીંયા વર્ણવે છે કે જે ઉન્નત છે, એટલે કે એડવાન્સ જે છે, જે અષ્ટાંગ યોગમાં આગળ વધેલો છે, એની જોવાની દ્રષ્ટિ કેવી હોય છે. હવે તમને નથી લાગતો આ બધી ચીજ થોડી ઘણી આપણા માટે બહુ કઠિન છે? આપણે શું લાગે છે, આ બધું ચીજ આપણે કરી શકીએ? અઘરું છે, હરે કૃષ્ણ. અઘરું છે. છે ને, અઘરું છે ને, ઇમ્પ્લિમેન્ટ કરવું બહુ જ અઘરું છે આમ જોવા જાવ ને તો. હજી આગળ તો ભગવાને હજી અષ્ટાંગ યોગ શરૂ જ નથી કર્યો, હજી ખાલી તો ઉન્નત જે છે ને એના આપણને ક્વોલિફિકેશન બતાવ્યા, એના ક્રાઇટેરિયા બતાવ્યા છે. અહીંયા જ આપણે આપણા હાજા ગગડી ગયા, આપણે અહીંયા જ હથિયાર મૂકી દીધા, અહીંયા જ આપણે બેસી ગયા. હવે જો અષ્ટાંગ યોગ આવે ત્યારે આપણે જોશું કે ભાઈ યોર કેટલો અઘરો છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ 10 થી લઈને 32મા શ્લોકમાં છે ને અષ્ટાંગ યોગ શરૂ કરશે. હવે તો આપણે તો અત્યારે ઓલરેડી પહેલા હાથ મૂકી દીધા છે, હથિયાર મૂકી દીધા છે આપણા, અને ડેફિનેટલી અષ્ટાંગ યોગ જે ભગવાન શ્રી કૃષ્ણ બતાવશે ને આપણને આના કરતા પણ કઠિન છે. આ ચીજ આપણે કહી શકીએ કે ભાઈ કલયુગમાં આપણા માટે પ્રેક્ટિકલી પોસિબલ છે જ નહીં, આપણે આને પાળવું. આપણે તો આના સંદર્ભમાં આપણે શરૂ કરીએ એની પહેલા આપણે જોઈએ કે આપણા લોકોમાંથી યોગા કોણ કરે છે? યોગ નહીં, યોગા કહેવાતા યોગા જે છે આજની તારીખમાં કોણ કરે છે રેગ્યુલરલી? હરે કૃષ્ણ. યોગા એટલે શારીરિક કયો છો પ્રભુજી? હા હા, શારીરિક કહું છું. નહીં, મેડિટેશન કરું છું. વાહ, અચ્છા, ચાલો યોગા મેડિટેશન બંને લઈ લઈએ. ચાલો, કોણ કરે છે યોગા અને મેડિટેશન બંને, અથવા કાંઈ પણ એક ચીજ કે કાંઈ? મેડિટેશન કરું છું. મેડિટેશન કરે છે, ઓકે. મીરા માતાજી એનો હેન્ડ રેઝ કરે છે. મીરા માતાજી, શું કરો છો આપ યોગા અથવા મેડિટેશનમાં? યોગા મેડિટેશન બંને. અચ્છા, શું કરો છો એમાં? આસન. આસન કરો છો, ઓકે, બરોબર. ઓકે, બીજા કોઈ આપણી સાથે યોગા મેડિટેશન કરવા વાળા? હું પ્રાણાયામ ને મેડિટેશન કરું છું, પહેલા યોગા કરતી હતી. ઓકે, કોણ કે છે આ? હું પૂર્વી. અચ્છા, પૂર્વી માતાજી, બરોબર, ઓકે. તો પ્રાણાયામ કરો છો, બરાબર. અને મેડિટેશનમાં શું કરો છો આપ? મેડિટેશનમાં જે પ્રાણવાયુ હોય ને એ અંદર જાય અને બહાર જાય, જે નાકના નસકોરા ઉપર ધ્યાન આપવાનું કે આવે છે તો આવ્યો અને જાય છે જાય, બસ એને ફોલો જ કરવાનું છે, કશું બોલવાનું નથી. ઓકે, એને બરોબર, આનાપાન કહેવાય છે. ઓકે. અને એનાથી આપણને રિઝલ્ટ શું મળે છે? મન સ્થિર રહે છે આપણું એક જગ્યાએ, કે બહુ મતલબ મહેનત કરીને મન સ્થિર રહે, નાક પર ધ્યાન રાખીએ. ઓકે, તો જે પ્રમાણમાં જેટલી મહેનત કરો છો એ પ્રમાણે માટે રિઝલ્ટ મળે છે, ફાયદો થાય છે? મોસ્ટ ઓફ એટલું બધું ના મળે, પણ થોડુંક થઈ રહે કે હા થયું એમ. બાકી વચ્ચે વિચારો તો આવતા જ રહે. વિચારો, બરોબર. જી રાજેન્દ્ર પ્રભુજી, આપનો હેન્ડ રેઝ હતો. બસ એ યોગા એટલે આસનો કરીએ છીએ અને પ્રાણાયામ ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે. ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે, બરોબર, ઓકે. અંદર અને બહાર લઈએ છે એ પ્રમાણે જેમ બતાવ્યું છે કે શ્વાસ કેન્દ્રિત કરીને નાકના ટેરવા પર ધ્યાન કેન્દ્રિત કરીને શ્વાસ પર કંટ્રોલ કરવાની જે પદ્ધતિ છે
એનાથી એક વખત મનને વશમાં લાવી શકાય છે, ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે એક જ જગ્યાએ. બરોબર. ઓકે, સરસ રાજેન્દ્ર પ્રભુજી, ધન્યવાદ પૂર્વી માતાજી, શેરિંગ માટે. હવે આપણે જોઈએ સૌ પ્રથમ તો જે પ્રમાણે આ બધા થોડું ઘણું શેરિંગ કર્યું અને આપણે જે પ્રમાણે જાણ્યા, આ અષ્ટાંગ યોગ અથવા તો એ કમ્પ્લીટ જે ભગવાન આપણને અહીંયા બતાવે છે અને એના સંદર્ભમાં આપણે જે કરીએ છીએ યોગા, એ કમ્પ્લીટ નથી. આપણે અમુક સ્ટેજ સુધી આપણે કરીએ છીએ, જોઈએ કે આ સ્ટેજ સુધી આપણે કરીએ છીએ અને એના સંદર્ભમાં આપણને કેટલો લિમિટેડ ફાયદો મળે છે એ આપણે જાણીએ. તો પહેલા જ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 8 અંગ સંબંધ જે બતાવે છે એ આપણે જોઈએ. 8 અંગ એટલે કે માની લો આપણે શારીરિકના હિસાબે જોઈએ ને તો આપણું શરીર 8 જગ્યાએથી ફોલ્ડ થતું હોય છે. આપણા ગરદનથી ફોલ્ડ થાય, પછી આપણા ખભાથી, ત્રીજું આપણું કોણીથી, ચોથું આપણા હાથના કાંડાથી, પાંચમું કમરથી, છઠ્ઠું ગોઠણથી, સાતમું પગની પાનીથી અને આઠમું બધા હાથ અને પગના જે આંગળા હોય એ. એટલે આવી રીતે શારીરિક રીતે જોવા જઈએ તો 8 અંગ આપણા અલગ અલગ જગ્યાએથી આપણું શરીર વળે છે એ થયું. પણ અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ 8 અંગ બતાવે છે, આપણે અષ્ટાંગ યોગના 8 સ્ટેપ્સ આપણને, અથવા એ 8 સ્ટેપ્સ ક્યાં છે તો કે ભાઈ આપણે યમથી શરૂઆત થાય છે અને એની સામે બધા શ્લોકા નંબર બી લખેલા છે. તમે જોજો, યમ એટલે કે બાહ્ય શિસ્ત એટલે કે એક્સટર્નલ ડિસિપ્લિન, નિયમ એટલે કે આંતરિક શિસ્ત, આસન એટલે મુદ્રામાં કેવી પોઝિશનમાં આપણે બેસવું જોઈએ, પ્રાણાયામ એટલે કે શ્વાસ નિયંત્રણ. અને અહીંયા સુધી જે પ્રમાણે આ બધા બતાવ્યું ને, આજના તારીખમાં યોગા છે ને, આપણે કહી શકીએ કે પ્રાણાયામ સ્ટેજ સુધી આપણે કરીએ છીએ ને થોડું ઘણું એનું આપણને રિઝલ્ટ મળે છે. જે પ્રમાણે આપણે બધું જાણ્યા કે ભાઈ થોડું ઘણું મન ઉપર કાબુ મેળવવામાં મદદ થાય છે, થોડું ઘણું આપણે ઇન્દ્રિયો પર કાબુ મેળવીએ છીએ, થોડું ઘણું આપણું ફોકસ લેવલ અને કન્સન્ટ્રેશન લેવલ વધે છે, થોડુંક આપણને મન શાંત થાય છે. પણ જે સાચો યોગનો મતલબ છે ને, એ આમ જોવા જાવ ને તો અહીંયા પછીથી જ આપણે યોગ મતલબ શરૂ થાય છે. અહીંયા સુધી 4 સ્ટેપ કહી શકીએ કે ભાઈ આજની તારીખમાં થોડું ઘણું આપણને યોગાના સંદર્ભમાં આપણને ફાયદો થાય છે. પણ અહીંયા જે મેઇન છે ને કે ભાઈ આપણી 5 ઇન્દ્રિયો ઇન્ક્લુડિંગ મનને આપણે ભૌતિક દુનિયાથી આપણે પાછી ખેંચવાની છે, આપણે એને અલગ તારવવાની છે. અહીંયાથી આપણો યોગનો લેવલ શરૂ થાય છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને યોગની પરિભાષા આપી કે ભગવાન સાથે જોડાવવું, પરમેશ્વર સાથે જોડાવવું. પછી આપણે ડેફિનેટલી આવી રીતે આપણી ઇન્દ્રિયો અને મન ઉપર એકાગ્ર મેળવેલો હોય, કાબુ મેળવેલો હોય, વિજય મેળવેલો હોય, ત્યારે આપણે હવે ફોકસ અને કન્સન્ટ્રેટ કરવાનું છે, એકાગ્રતા એટલે કે ધરણ સ્ટેજ. અને પછી આવી રીતે જ્યારે આપણે એકાગ્રતા અને કન્સન્ટ્રેટ ફોકસ એટલે કેળવી લઈએ છીએ, ત્યારે આપણે ભગવાનમાં આપણે મળી જવાનું છે, અથવા તો એમાં આપણે વિલીન થવાના છે. અને 8મું સ્ટેજ જે છે એટલે કે આપણે જ્યારે આ કમ્પ્લીટલી રૂપે આપણે ભગવાન સાથે એકાકાર અથવા એકરૂપ થઈ જઈએ અને એવી ભાવના કેળવી લઈએ તો એને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમાધિ કહે છે, એટલે કે સંગ જોડાઈ જવું, સંકલન થઈ જવું, એટલે કે કમ્બાઇન્ડ થઈ જવું અથવા તો એની અંદર ભળી જવું. આ આપણે 8મું સ્ટેપ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અષ્ટાંગ યોગના સંદર્ભમાં 8 સ્ટેપ્સ બતાવે છે. હવે ડેફિનેટલી આ બધા પણ આપણે ડિટેલમાં થોડું ઘણું કવર કરશું. અને આના સંદર્ભમાં એક ચીજ આપણે બતાવી દઉં કે મને એટલા યોગા નથી આવડતા અને મેં અષ્ટાંગ યોગ પણ એટલો કર્યો નથી. એટલે કે આપણે જે પ્રમાણે જ્ઞાન આપણે શું છે કે 2-3 રીતે અપાય. ક્યાંક તો આપણે કોઈક જગ્યાએથી સાંભળેલું હોય, ક્યાંકથી આપણે જોયેલું હોય અને આપણે અનુભવેલું હોય. અને અનુભવેલા પછી જ્ઞાન જે આપણે વર્તવીએ એમાં સાથે સાથે આપણી લાગણી અને આપણી ભાવના પણ જોડાય ને, એટલે કે જ્ઞાન છે ને આપણા હૃદયમાંથી નીકળે. અને હૃદયમાંથી જે જ્ઞાન નીકળેલું હોય ને, એ તમે જોજો સામેવાળા વ્યક્તિ ઉપર બહુ સારો લાભ આપણે આપી શકીએ. હોઈ શકે આપણે ક્યાંક સાંભળેલું અને ક્યાંક જોયેલું જ્ઞાન કોઈકને બતાવીએ ને તો એના ઉપર ઓછો લાભ થાય. પણ જે ચીજ આપણા અંદરથી નીકળેલું હોય ને, હૃદયમાંથી જે આપણે વ્યક્ત કરીએ ને, એનો સામેવાળા વ્યક્તિ ઉપર બહુ લાભ થાય. તો આમાં સૌ પ્રથમ પહેલા ક્ષમા ચાહું છું આપ સૌની કે આ જે જ્ઞાન હવે હું જે પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું એ મને આપણે કહી શકીએ ભગવાન શ્રી કૃષ્ણની અને નમન દાસ પ્રભુજીની પણ હું ક્ષમા ચાહીશ. કારણ કે આ જ્ઞાન મારા હૃદયમાંથી નીકળવું થોડું મુશ્કેલ છે, કારણ કે મેં આ જ્ઞાન એટલું અનુભવ્યું નથી. જે સાંભળ્યું છે અને જે થોડું ઘણું બધાને જોયા છે એ જ પ્રમાણે હું આપની સામે વર્ણવીશ. કારણ કે અષ્ટાંગ યોગ છે, બહુ જ અઘરો છે, મેં કોઈ પ્રયત્ન બી આમાં કર્યો નથી. તો ફરીથી આપ સૌની એના માટે ક્ષમા ચાહું છું. અને જો જે લોકો યોગા અને મેડિટેશન કરતા હોય, ક્યાંક મારી ક્યાંય ભૂલ થાય તો મને તમે બતાવી શકો છો કે જેથી કરીને હું એને સુધારી લઈશ. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે અષ્ટાંગ યોગ આપણને બતાવે છે, પેલા 10મા શ્લોકથી શરૂ કરીએ છીએ, એટલે કે યમ અથવા તો એક્સટર્નલ ડિસિપ્લિન વિશે જે કહે છે. અધ્યાત્મવાદીએ પોતાના શરીર, મન તથા આત્માને હંમેશા પરમેશ્વરમાં તલ્લીન રાખવા જોઈએ. એટલે કે જેને અષ્ટાંગ યોગ ફોલો કરવો છે,
આધ્યાત્મિક જ્ઞાન કેળવવું છે અને ભગવાનને પ્રાપ્ત કરવા છે, એને ડેફિનેટલી પોતાનું શરીર, મન અને આત્માને હંમેશા પરમાત્મા સાથે જોડાવામાં અથવા તો એમાં તલ્લીન રાખવાની પહેલો પ્રયાસ કરવો જોઈએ, આરંભિક પ્રયાસ. જેમ આપણે કહીએ ને કે બાળક સ્કૂલે જતો હોય એને પોતાનો યુનિફોર્મ, આ તે, સ્કૂલ બેગ બધું લઈને જવું પડે, તો જ આપણે ત્યાં અભ્યાસ ને બધું થઈ શકે. તો આ બધા આપણે બેઝિક કન્ડિશન્સ છે. તેણે એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ અને બહુ સાવધાનીપૂર્વક પોતાના મનને હંમેશા વશમાં રાખવું જોઈએ. તે કામનાઓથી અને સંગ્રહ વૃત્તિથી રહિત હોવું જોઈએ. હવે આપણું મન અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે બતાવે છે, કામનાઓથી રહિત હોવું જોઈએ, એટલે કે ભૌતિક દુનિયાની કોઈ ઈચ્છા ન હોવી જોઈએ. તો આના સંદર્ભમાં આપણે એક દાખલો લઈએ કે ક્યારે આવી સ્ટેજ આપણને પ્રાપ્ત કરી શકીએ. સૌથી પહેલા તો જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે તેણે એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ. એટલે કે આનો મતલબ શું? ઘર બાર છોડીને ચલો હરિદ્વાર, એ ટાઈપનું થયું. આપણે બધું છોડી છાડીને આપણે એકલા ત્યાં જવાનું છે. કોઈને સાથે લઈને નથી જવાના, મોબાઈલ સાથે લઈને નથી જવાનું, પત્ની સાથે લઈને જ જવાના, બાળકો સાથે લઈને જ જવાના. ભૂલી જાઓ કે સંપત્તિની બધું બી સાથે લઈને જવાનું છે. કાંઈ ચીજ આપણે સાથે લઈને નથી જવાની. અને એકાંત જગ્યાએ એવું ત્યાં જઈને આપણે ભગવાનનું આપણે સાધના અથવા તપસ્યા અથવા અષ્ટાંગ યોગમાં આપણે આગળ વધવાનું છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલું સ્ટેપ જે બતાવે છે આપણને, એ જ આપણે જોઈએ કે બહુ કઠિન છે. આજની તારીખમાં આપણને આવું એકાંત સ્થાન ક્યાં મળી શકવાનું? આપણા ઘરની અંદર પણ આપણને થોડી વાર એકલી લોનલીનેસ જોતી હોય ને, એ પણ આપણને બહુ ડિફિકલ્ટ હોય છે. ઓફિસમાં પણ નથી મળતી, તો પછી બહાર પણ ક્યાંથી મળવાની આપણને? આજે કોઈ કે જંગલમાં જાઉં છું, તો આજે જંગલમાં આપણને જે લોકોને એન્ટ્રી ટાઈમ અને એક્ઝિટ ટાઈમ હોય છે, પહેલા તો ટિકિટ કપાવવી પડે, પછી ત્યાં જવું પડે, અને પછી જયારે ટાઈમ થાય ત્યારે સીટી મારતા મારતા આપણને કે ચલો ચલો બહાર નીકળો, બહાર નીકળો. તો ક્યાંથી આવું એકાંત સ્થાન આપણને મળવાનું? અને પછી કે છે કે કામનાઓથી તથા સંગ્રહ વૃત્તિથી રહિત હોવું જોઈએ. એટલે કે કોઈ પણ આપણા મનમાં વાસના અથવા કોઈ જાતની એવી ઈચ્છા એ ન હોવી જોઈએ. આના સંદર્ભમાં આપણે એક દાખલો લઈએ કે જેમ કે માની લો આપણે અત્યારે સંસારી જીવન જીવીએ છીએ. દૂધ અને પાણીનું એક્ઝામ્પલ લઈએ. માની લો પાણી એટલે કે માની લો ભૌતિક દુનિયા જેવું છે, અને આપણે માની લો આપણે દૂધ તરીકે આપણે છીએ. હવે દૂધ અને પાણી આપણે જો મિક્સ કરીએ તો કેવા મિક્સ થઈ જાય? એવી જ રીતે આપણી હાલત છે કે ભાઈ આપણે અત્યારે ભૌતિક દુનિયા સાથે એકદમ મિક્સ થયેલા છે. પણ જો આપણે પાણીમાં આપણે દૂધને તરાવવું હોય તો આપણે કેવી રીતે તરાવી શકીએ? આપણે દૂધમાંથી માની લો આપણે દહીં બનાવીએ, અને દહીંમાંથી પછી આપણે માખણ બનાવીએ, અને પછી પાણી ઉપર રાખીએ તો માખણ કેવી રીતે તરે? આખું છે તો દૂધનું જ રૂપાંતર ને માખણ. તો એવી જ રીતે આપણા અહીંયા મનની અવસ્થા છે. આપણે મનમાં જ્યારે આપણે ભગવાનની સાથે જોડી દઈએ, કારણ કે પેલું જો આપણે મનને આપણે જેમ આપણે જાણ્યું ને કે એના બે રહેઠાણ છે, કાં તો ભૌતિક ત્રિગુણી માયા સાથે રહેશે, કાં તો એ ભગવાન સાથે રહેશે. હવે જો આપણે અત્યારે ત્રિગુણી માયા સાથે મનને આપણે જોડી દઈશું તો આપણે દૂધ અને પાણી મિક્સ થવા જેવું થઈ ગયું. પણ હવે જ્યારે આપણે મનને ભગવાન સાથે જોડી દઈશું ત્યારે માખણ તરીકે આ ત્રિગુણી માયામાં પણ છે ને તરતું રહેશે આપણને. તો આવી પરિસ્થિતિ આપણે કેળવવાની છે. એટલે કે કામનાઓથી આપણે પરે થવાનું છે, ઇન્દ્રિય વિષયોને આપણે પાર કરવાના છે, મન ઉપર વિજય મેળવવાનો છે, અને ડેફિનેટલી સંગ્રહ વૃત્તિથી રહી. આપણે તો અત્યારે જ જોઈએ છે કે ભૌતિક દુનિયામાં આપણને કેટલું બધું સંગ્રહ કરવાની આપણી વૃત્તિ હોય છે. આ ભેગું કરી લઉં, ઓલું ભેગું કરી લઉં, ચીજ વસ્તુઓ ભેગી કરી લઉં, બધું ધન ભેગું કરી લઉં, કેટલું બધું આપણને સંગ્રહ હોય છે. આજે જેમ કે વોર્ડરોબમાં આપણા કપડાં પડ્યા હોય, પર્સ પડ્યા હોય, તો પણ જ્યારે પણ મોલમાં જઈએ, મારી પાસે હમણાં કપડાં ક્યાં છે? કઈ મારે તો આ લેવું છે, ઓલું લેવું છે, કાંઈક ને કાંઈક એવી આપણે ઈચ્છા જાગતી જ રહેતી હોય. એટલે કે સંગ્રહ વૃત્તિથી રહિત હોવો જોઈએ. આ બધી બેઝિક કન્ડિશન છે. તમે જો અહીંયા જે પ્રમાણે પહેલા સ્ટેપમાં ભગવાન બતાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આંતરિક નિયમ વિશે બતાવે છે, જે 11 અને 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કવર કરે છે. યોગાભ્યાસ કરવા માટે મનુષ્ય એકાંત સ્થાનમાં જઈને ભૂમિ પર કુશઘાસ પાથરવું જોઈએ. કારણ કે એ શું છે? ટેમ્પરેચર કંટ્રોલ કરે છે. જમીન ઉપર આપણે બેઠા હોઈએ તો માની લો ઠંડી હોય તો જમીન બહુ ઠંડી થઈ જાય તો ઠંડી લાગે, પણ આવું કુશઘાસ પાથરેલું હોય તો એ ટેમ્પરેચર મેન્ટેન કરે આપણને. અને પછી તેને મૃગ ચર્મથી ઢાંકી, મૃગ ચર્મ એટલા માટે ઢાંકવાનું કે જેથી કરીને જે બધા નાના નાના જીવજંતુ બધું હોય એ આપણને લાગે નહીં. કારણ કે મૃગ ચર્મ એટલે એવું એને દેખાય કે ના ભાઈ આ કોઈ પેલું હિંસક પ્રાણીનું આ છે, એટલે એનાથી લોકો દૂર ભાગે આપણે. એટલે કે એ રીતે આપણે મૃગ ચર્મ બિછાવી અને એના ઉપર સુવાળું વસ્ત્ર પાથરવું જોઈએ. અને આસન બહુ ઊંચું કે બહુ નીચું ન હોવું જોઈએ. બહુ ઊંચું શું કામે ન હોવું જોઈએ? કારણ કે એમાં બે ચીજ છે. એક તો શું, જયારે ઊંચું હોય અને આવી રીતે સાધના અથવા તપસ્યા કરતા હોય ત્યારે થોડો ઘણો આપણને અહંકાર ભાવ આવી જાય. અને બીજું શું,
કે ભાઈ એના ઉપરથી આપણને કદાચ પડવાનો ડર લાગે, કારણ કે આપણે ધ્યાનમાં મગ્ન હોઈએ અને આપણે પડી જઈએ તો ધ્યાન ન રહીએ તો આપણું. અને બીજું શું, બહુ નીચું ન હોવું જોઈએ, કારણ કે એટલા માટે એ જે બધા નાના નાના જીવ જંતુઓ બધા જે ફરતા હોય એ આપણને ડિસ્ટર્બ ન કરે. અને તે પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. તો આવું પવિત્ર સ્થાન પણ આપણને ક્યાં મળવાનું આજની તારીખમાં? એકાંત વાળું. તમે કહો કે ભાઈ ચાલો આપણે ભગવાનના તીર્થધામમાં વયા જઈએ, ત્યાં આપણને એકાંત મળી જશે, ત્યાં આપણને એવી જગ્યા પોસિબલ છે? આજે તો તીર્થ સ્થાનો આપણા બધા એટલા ફૂલ હોય છે કે ત્યાં આપણને હોટલમાં રહેવાની જગ્યા નથી મળતી. તો આવી એકાંત રીતે સાધના કરવાની જગ્યા ક્યાંથી મળે? કેવી રીતે આપણે ત્યાં તપસ્યા બી કરી શકીએ? તો આવું પવિત્ર સ્થાન ગોતવું ક્યાં આપણે? પછી યોગીએ તેની ઉપર સુસ્થિર થઈને બેસવું જોઈએ અને મન, ઇન્દ્રિયો તથા કાર્યોને વશમાં કરીને તથા મનને એક બિંદુ પર સ્થિર કરીને હૃદયને શુદ્ધ કરવા માટે યોગાભ્યાસ કરવો જોઈએ. જો કેટલું પોસિબલ છે? આ બધું ડિફિકલ્ટ લાગે છે કે નહીં? જેમ જેમ આગળ વધશું આપણને ઓર ડિફિકલ્ટ લાગતું જશે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ભાઈ આપણું આસન કેવું હોવું જોઈએ. એટલે કે યમ નિયમ. હવે ત્રીજું સ્ટેપ આપણે આસન પ્રત્યે આગળ વધીએ. તો યોગીએ પોતાનું શરીર, ગરદન તથા માથું સીધું ટટ્ટાર રાખવું જોઈએ અને નાકના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર રાખવી જોઈએ. આજે પ્રમાણે આપણને રાજેન્દ્ર પ્રભુજી બધા વર્ણવ્યું ને કે નાકના ટેરવા ઉપર આપણે દ્રષ્ટિ રાખવી જોઈએ, અથવા તો આપણે બે ભ્રમરોની વચ્ચે, જેમ ગઈકાલે 5મા અધ્યાયના 27-28 શ્લોકમાં આપણે જાણ્યા એ પ્રમાણે ભગવાન વર્ણવે છે કે કેવી રીતે આપણે એમાં પ્રવૃત્ત થવું જોઈએ. તો અહીંયા આપણને આસનના સંદર્ભમાં ભગવાન વર્ણવે છે કે આપણું જે સિટિંગ પોસ્ચર જે છે એકદમ સ્ટ્રેટ લાઈનમાં હોવું જોઈએ. એટલે કે ભાઈ આપણું શરીર, કમરનો ભાગ, પછી એની ઉપરનો ભાગ આપણે સ્પાઇનલ કોર્ડ પૂરો, એની ઉપરનો ભાગ ગરદન અને એની ઉપરનો ભાગ આપણું માથું એક સ્ટ્રેટ લાઈનમાં હોવું જોઈએ, સીધું ટટ્ટાર હોવું જોઈએ. આપણે ક્યાંય આમ ઝૂકેલું અને હોવું ન હોવું જોઈએ. કારણ કે આમાં શું છે કે માની લો થોડુંક આવી રીતે આમ ઝૂકીને આપણે બેસીએ ને તો પછી ક્યાં આપણી નીંદર ચડી જાય ને આપણને ખબર ન પડે. ઘણી વાર તો આપણે શું છે, માળા બી કરતા હોઈએ ને કે આપણે જેમ કે સ્ટાર્ટિંગમાં બોલે હરે કૃષ્ણ હરે કૃષ્ણ, પછી આપણે બાજુમાં બેઠા હોઈએ ને ક્યાં પાછું આખું ફરીને એનું આવી જાય આપણને પોતાને ખબર ન પડે. પછી આપણે જરાક ઘૂમીને જોઈએ ને એ તો આમ ઊંઘતો હોય, નિંદરમાં હોય આપણે. એટલે કે ડેફિનેટલી આ બધાની ચીજને આપણે થોડી ઘણી આપણે કનેક્ટ કરશું કે ભાઈ આપણે માળા જે કરતા હોઈએ એમાં પણ આ બધી ચીજનો આપણે પ્રિકોશન કેવી રીતે રાખી શકીએ. તો ડેફિનેટલી આવી રીતે જ્યારે સ્થિર અને ટટ્ટાર હોઈએ અને આંખ પણ આપણે શું છે અડધી બંધ હોવી જોઈએ, અડધી ખુલી અને અડધી બંધ, કે જેથી કરીને આપણને નિંદર ન આવી જાય. અને આ પ્રમાણે સ્થિર થયા તથા સંયમિત મનથી ભય રહી તથા વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત, વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત એટલે કે એનો મતલબ શું? બ્રહ્મચારીનું જીવન જીવવાનું. અને જો આપણે બ્રહ્મચારીનું જીવન જીવતા હોઈએ ને તો આપણને આ છે ને અષ્ટાંગ યોગમાં ક્યારેક ક્યારેક આપણને આગળ વધવામાં છે ને થોડું ઘણું મદદ થાય અને થોડો ઘણો ફાયદો બી ક્યારેક ક્યારેક થાય. હાલાકી એ પણ બહુ રિમોટ પોસિબિલિટી છે, કારણ કે બ્રહ્મચર્ય પાલન કરવું એનો મતલબ શું કે ભાઈ આપણે વાસનાથી અથવા શરીર સુખથી એકદમ પોતાની જાતને એકદમ અલિપ્ત કરી દેવું. કારણ કે જે પ્રમાણે તમે જોજો આપણા આયુર્વેદમાં ને બધામાં છે ને આપણા વેદોનો જે એક ભાગ છે આયુર્વેદનું જ્ઞાનમાં, એમાં જણાવેલું છે આપણે કે જે આપણે વીર્ય હોય છે ને એ બહુ પાવરફુલ ચીજ છે. આપણે એક વીર્યનું બિંદુ જે છે ને અથવા એક વીર્યનું ટીપું છે ને આપણા 40 લોહીના બિંદુ બરાબર આપણે હોય છે. 40 ટીપા લોહીના મળે ત્યારે એ આપણે વીર્યનું ટીપું બને છે. આપણે એટલું શક્તિશાળી હોય છે. અને જેણે પોતાના વીર્ય ઉપર કાબુ મેળવેલો છે એનો આપણે દુર્વ્યય નથી કરેલો, સંપૂર્ણ રીતે પોતે કાબુ મેળવેલો છે, તો એના જે અષ્ટાંગ યોગમાં જે બધા 7 ચક્ર હોય છે ને એ એને એક્ટિવેટ કરવામાં છે ને બહુ જ મદદરૂપ થાય છે. અને આમાં સંદર્ભમાં આપણે જાણીએ કે ભાઈ વીર્યનો અપયોગ એટલે કે ભાઈ દુરુપયોગ કરવાના સંદર્ભમાં બાકી બધી ચીજો પ્રક્રિયા બી આવી જાય છે, જે આપણે થોડું ઘણું લેવલ 3માં જ્યારે જાશું ને કે કેવી રીતે આપણે આ વાસનાથી આપણે દૂર રાખી શકીએ. એવું નથી કે ખાલી શારીરિક ક્રિયાથી જ આપણે આમાં પ્રવૃત્ત થઈએ છીએ. આપણા માનસિક રીતે ટોટલ 8 પ્રકાર એમાં બતાવેલા છે કે 8 પ્રકારથી આપણે આવા વાસનામાં પ્રવૃત્ત થઈએ છીએ. તો એના દ્વારા પણ આપણે વીર્યનો આપણે મિસયુઝ કરી શકીએ છીએ. એટલે કે આ બધી ચીજોથી આપણે દૂર રહીએ ત્યારે આપણે સાચી રીતે બ્રહ્મચારીનું આપણે પાલન કર્યું કહેવાય. અને આવી રીતે જો બ્રહ્મચર્યનું પાલન કર્યું હોય તો એ આપણને અષ્ટાંગ યોગમાં જે બધા 7 ચક્ર એક્ટિવેટ કરવામાં આપણને બહુ જ મદદરૂપ થાય છે. અને મનુષ્ય અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. એટલે કે ડેફિનેટલી આ અષ્ટાંગ યોગમાં આગળ વધવા માટે ભગવાન ઉપર જ ફોકસ કરવાનું છે. કારણ કે જો માની લો આપણે આ યોગાને બધું કરતા હોઈએ
પણ ભગવાન સાથે આપણે ભગવાન ઉપર આપણે પ્રાપ્ત કરવા માટે આગળ ન વધીએ તો આપણે કહી શકીએ એક જાતની શારીરિક ક્રિયા થઈ ગઈ, એક્સરસાઇઝ જ થઈ ગઈ આપણે કહી શકીએ. ઇવન મેડિટેશનમાં પણ આપણે કહીએ જો આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટે આગળ ન વધીએ તો એ થોડું ઘણું આપણા મન ઉપર કાબુ મેળવવામાં અથવા તો મનને કંટ્રોલ કરવામાં જ આપણને મદદ થાય છે. એનાથી આગળનું સ્ટેજ યોગ તરીકે નથી. એ હોઈ શકે ખાલી યોગા પૂરતું જ થઈ ગયું અથવા તો મેડિટેશન પૂરતું નામ પૂરતું જ થઈ ગયું, પણ એ આપણને ભગવાન સાથે નથી જોડતું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ રીતે આપણને એડ કરીને કહે છે અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. આજની તારીખમાં ઘણા લોકો મેડિટેશન એવી રીતે કરતા હોય છે, કાનમાં ભૂંગળા લગાડેલા હોય અને સુઈ જાય આરામથી, અને પછી સીધા સવારે ઉઠે, મેડિટેશન મ્યુઝિક સાંભળતા સાંભળતા સુઈ જાય, નીંદર સારી આવી જાય, બરાબર છે, મને થોડું શાંત રહીએ, પણ એ ભગવાન સાથે જોડાણ નથી આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 15મા શ્લોકમાં કહે છે, કીર્તિમાં પ્રભુજીએ બીજી વાર લિંક મૂકી દીધી છે, તો કોઈને મિસ થઈ ગઈ હોય તો ભરી દેજો. હવે 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રત્યાહાર વિશે જણાવે છે. આ પ્રમાણે શરીર, મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મન વાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થયે ભગવત ધામ અથવા તો કૃષ્ણ લોકને પ્રાપ્ત કરે છે. એટલે આ જે સ્ટેજ છે ને આપણે કહી શકીએ કે મેઇન સ્ટેપ છે આપણે, જે આજની તારીખમાં યોગ અને યોગાથી આપણને અલગ તારવે છે. પ્રત્યાહાર સ્ટેજ, પ્રાણાયામ સ્ટેજ સુધી આપણે જાણ્યું કે ભાઈ થોડું ઘણું આપણને શ્વાસ ઉપર કાબુ ને બધું કરવામાં મદદ કરે છે, મન કંટ્રોલ કરવામાં મદદ કરે છે, આપણે મનને આપણે નિયમિત કરી શકીએ છીએ, ફોકસ કન્સન્ટ્રેશન લેવલ વધે છે. પણ આ પ્રત્યાહાર લેવલથી આપણે જ્યારે સંપૂર્ણ રીતે આપણે ભૌતિક દુનિયાથી પોતાની જાતને અલગ તારવી લેવાની છે, આપણે એનાથી અલગ થઈ જઈએ છીએ ત્યારે, અને પછી આવી રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા ધામને પ્રાપ્ત કરે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રાણાયામ વિશે બતાવશે કે જે આપણને સોરી અચ્છા એક સ્ટેપ વયું ગયું લાગે છે બચ્ચા, કદાચ વચ્ચે મિસ થયું છે કઈ પ્રાણાયામ. સ્લાઇડ કેમ આવતી નથી ખબર, જોઈ લીધું. ઓકે 15 બરાબર છે, 16 ને 17. તો જે મનુષ્ય આહાર અતિશય આહાર લે છે અને બિલકુલ આહાર લેતો નથી. જી રાજેન્દ્ર પ્રભુજી હેન્ડ રેઝ હતો આપનું. પ્રભુજી પેલું પાછળ ફરીથી એક વખત સ્લાઇડ્સ બતાવશો જે સર્કલમાં અષ્ટાંગ યોગનું બતાવ્યું છે. ઓકે. સ્લાઇડ મૂવમેન્ટમાં થોડો ટાઈમ લાગે છે. અષ્ટાંગ યોગનું જે સર્કલ હતું ને, યમ નિયમ આર્ય બસ ઓકે, સ્ક્રીનશોટ લેવો તો થઈ ગયો. થેન્ક યુ. ઓકે ઓકે. પ્રાણાયામ ડેફિનેટલી આપણે ગઈકાલે 5મા અધ્યાયના 27 અને 28 શ્લોકમાં કવર કરેલું હતું, એટલે આસન પછી આપણે પ્રત્યાહાર લીધું. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 16મા શ્લોકમાં કહે છે, એટલે કે ધરણ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. સ્લાઇડ મૂવ કરવામાં ટાઈમ લાગે છે થોડો. જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા બિલકુલ આહાર લેતો નથી, અતિશય ઊંઘે છે કે પૂરી ઊંઘ લેતો નથી, તેને માટે યોગી થવાની શક્યતા નથી. એટલે કે ડેફિનેટલી ઇન્દ્રિય વિષયો ઉપર તો આપણે કાબુ મેળવેલો જ હોવો જોઈએ, મન ઉપર કાબુ મેળવેલો જ હોવો જોઈએ, પણ સાથે સાથે આપણું આહાર એટલે કે ખાવા પીવાની અથવા ફૂડિંગ હેબિટ્સ ઉપર પણ એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે, અને સાથે સાથે આપણી સ્લીપિંગ હેબિટ ઉપર પણ આપણને બતાવે છે કે બહુ વધારે આહાર નથી લેવાનો, બહુ ખાવાનું નથી, અને બહુ વધારે સુવાનું બી નથી. બેલેન્સ થી જોવી જોઈએ, તો જ આપણે આ યોગમાં આપણે આગળ વધી શકીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મા શ્લોકમાં કહે છે, રાજેન્દ્ર પ્રભુજી આપનું હેન્ડ લોઅર કરી દઉં છું. હવે 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય આહાર, વિહાર, નિંદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત છે, એટલે કે બેલેન્સ છે, બધું સંપૂર્ણ રીતે સરસ રીતે જાળવીને ચાલે છે, તે યોગાભ્યાસ દ્વારા સર્વ ભૌતિક દુઃખોને નષ્ટ કરી શકે છે. તો આને શું છે, બેલેન્સ કેવી રીતે જાળવવાનું છે તમને ખ્યાલ હશે.
આપણે ગિટારમાં બધા અલગ અલગ ઓલા તાર હોય આપણે, અને એને ટાઈટ કરવાની આપણે શું છે એક પ્રક્રિયા હોય આપણે, અને એ ક્યાંક તાર કોઈ વધારે ટાઈટ કરવાનો હોય, કોઈ થોડો ઢીલો છોડવાનો હોય, તો એ પ્રમાણે આપણે સુર તાલમાં આપણે કરીએ. પણ એને એક શું ને ટાઈટ કરવાની પણ એક લિમિટ હોય. આપણે વધારે જો એમાં ટાઈટ કરવા જઈએ ને તો એ આપણે તૂટી જાય, એ તાર જ આખો તૂટી જાય, ફરીથી પાછો આપણે બીજો તાર નાખવો પડે. તો અહીંયા પણ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે ને કે ભાઈ આહાર એટલે ખાવાની હેબિટ, જે આપણને આગલા શ્લોકમાં બતાવી. વિહાર એટલે કે આપણે કહી શકીએ કે થોડી ઘણું રિક્રિએશન. આમાં રિક્રિએશન તમે કહેશો કે ક્યાંથી આવી ગયું, એન્ટરટેનમેન્ટ ક્યાંથી આવી ગયું આમાં? તો આમાં રિક્રિએશન અથવા એન્ટરટેનમેન્ટ શું છે? એક માણસ જ્યારે આવી રીતે સાધના અને તપસ્યામાં પ્રવૃત્ત થયેલો હોય તો માની લો ખાધા પછી થોડીક વાર છે ને એ આપણે વોક કરે, એટલે કે આમ જરાક આટા મારે અને ફરીથી પાછો એ સાધના અને તપસ્યામાં બેસે. તો આ બધામાં પણ એને છે ને બેલેન્સ જાળવવાનું છે, અને સૂતા પહેલા પણ એને આ બધી ચીજોનું આપણે બેલેન્સ જાળવવાનું છે. એટલે કે નિંદ્રા અને સાથે સાથે કાર્ય કરવાની. એના માટે હવે કાર્ય કરવાનું શું? તો કે ભાઈ તપસ્યામાં જ એના માટે કાર્ય છે, કારણ કે ભૌતિક દુનિયા તો કાર્ય બધાને છોડી દીધા છે, એમાં તો કઈ પોતે પ્રવૃત્ત થતો જ નથી. પણ એના માટે કાર્ય જે ભગવાને બતાવ્યું ને અષ્ટાંગ યોગમાં આગળ વધો, એ જ એના માટે કર્મ છે, અથવા એ જ એના માટે કાર્ય છે. તો એને જે અષ્ટાંગ યોગમાં આગળ વધતા હોય ને એના માટે આમ જોવા જાવ ને તો આ 4 જ પ્રક્રિયા હોય. કે માની લો સવારના પોરમાં ઉઠીને નિત્ય કર્મ કરી પાછી સાધનામાં બેસી જાય, પછી માની લો કંઈક થોડુંક આવે ભૂખ કે કંઈક લાગે, શરીરનો નિર્વાહ કરવો જ પડે, એટલે કે કંઈક અમુક આહાર લઈ લઈએ, ફળ આહાર લઈ લઈએ કે કંઈક લઈ લઈએ. ડેફિનેટલી એ વખતમાં તો બધા જે આહાર લેતા ને એ બધા બહુ ઉચ્ચ સ્તરના હતા. જેમ કે પ્રહલાદ મહારાજ હતા ને, જયારે એને 6 મહિનાની કઠોર સાધના કરી ને, પેલા પોતે ફળાહાર લીધો, પછી ફળાહાર પછી એને પોતે પાંદડા નહીં ખાતા, ખાલી પાંદડા પછી પાણી લેતા, પાણી પછી એને એ પણ એનો ત્યાગ કર્યો હતો. એટલે કે લેવલ બાય સ્ટેજ છે ને બધા લોકો આગળ વધતા હોય. આવી રીતે પછી માની લો થોડું ઘણું ખાતા હોય, થોડો ઘણો આમ રાઉન્ડ મારે, વિહાર કરે, અને પછી પાછું રાતના માની લો નિંદર કરે, કે 2 થી 3 કલાકની કદાચ નિંદર લેતા હોય, અને આખા દિવસમાં જોવા જાવ ને તો 20 કલાકથી વધારે લોકો આવી રીતે તપસ્યામાં પોતે પ્રવૃત્ત થયેલા હોય. તેમાં પણ બધા ભગવાન શ્રી કૃષ્ણ જેમ કે છે ને કે બધી આદતોમાં એને નિયમિત પાડવો પડે, અને પાછું ટાઈમિંગ પણ મેન્ટેન કરવા પડે. આ ટાઈમે શરૂ કરવાનું, આ ટાઈમે ખતમ કરવાનું, દિવસમાં આટલા વખત એટલે આટલો જ વખત, એમાં આગળ પાછળ ન થવું જોઈએ. અને એવી રીતે જો કરીએ તો જે પ્રમાણે આપણે એક્ઝામ્પલ જાણ્યું કે આ બધા તારોને આપણે બેલેન્સ કરવા પડે, તો આવી રીતે એ આપણે ભૌતિક સાધનામાં પણ આધ્યાત્મિક સાધનામાં આગળ વધી શકે અને એના ભૌતિક દુઃખો પણ નષ્ટ થાય. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે 18મા શ્લોકમાં, કે છે કે જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યને સંયમિત કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો કહેવાય છે. એટલે કે એકદમ સરસ રીતે એમાં પોતે આગળ પ્રવૃત્ત થાય છે, અને આ ભગવાન શ્રી કૃષ્ણ ધર્ણ સ્ટેજમાં બતાવે છે. અને હવે આની કમ્પેરિઝન પણ ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં એક દીવાની સાથે કમ્પેરિઝન કરીને કહે છે, કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે 19મા શ્લોકમાં, સોરી આ પ્રાણાયામ તો આપણે ઓલરેડી જોયેલું જ હતું 27મા અને 28મા શ્લોકમાં. તો 19મા શ્લોકમાં કહે છે કે જેવી રીતે વાયુ રહિત સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી રીતે યોગીનું મન વશમાં હોય તે દિવ્ય આત્મામાં ધ્યાનમાં સદા સ્થિર રહે છે. એટલે કે જે પ્રમાણે આવી રીતે યોગમાં સ્થિર થયેલો હોય એની કમ્પેરિઝન એક દીવા સાથે કમ્પેરિઝન કરીને કહે છે કે દીવામાં એની અગ્નિ કેવી રીતે સરસ મજાની સ્થિર હોય, અને એની ઉપર જે કાળો આપણે જે ધુવાડો જાતો હોય પણ કેવો સ્થિર હોય, કે જ્યારે માની લો આપણે બારી બારણાને બધું બંધ કરેલું હોય, ઉપર પંખો બી ન ચાલતો હોય, તો આવી રીતે દીવાની સ્થિતિ હોય. તો આ દીવાની સ્થિતિ કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યોગમાં જે આગળ થયેલો છે અથવા જે પ્રગતિ કરેલી છે આગળ, એની સ્થિતિ આવી રીતે હોય છે. જે રાજેન્દ્ર પ્રભુજી આપણો એડ્રેસ છે. આ એક એક્સપિરિયન્સ શેર કરું છું. આપણે ઘણા લોકો કહે છે ને કે ધ્યાનમાં મન કાબુ નથી રહેતું કે સ્થિર નથી કરી શકાતું. આ એક એક્સપેરિમેન્ટ મેં કરેલો છે અને થોડા ઘણા અંશે સફળ બી થયું છે કે જ્યારે ધ્યાનમાં બેસીએ ત્યારે સામે દીવો પ્રગટાવીને રાખીએ અને દીવાની જ્યોત ઉપર જો આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ તો મનને વશમાં રાખી શકાય છે, કે આપણા બીજા બધા વિચારોમાં કંટ્રોલ આવી શકે છે. આ એક મેં પર્સનલી એક્સપિરિયન્સ કર્યો છે અને એમાં થોડે અંશે સફળતા મળી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય સચી માતાજી. મેં જે મેડિટેશન હું કરું છું ને તે મેડિટેશન એ જ છે કે લાલ લાઈટ, લાલ નાનો બલ્બ રાખવાનો અને એની સામે 1 કલાક, અંદાજે 1 કલાક સુધી આંખ ખુલ્લી રાખીને સ્થિર
સ્થિરતાથી બેસી અને 1 કલાક સુધી બેસું તો ઘણી બધી શાંતિ મળે છે. ઊંઘ પણ નથી આવતી, પણ જે શરૂઆત અઘરી પડે છે, પણ પછી ઘણું બધું ભૂતકાળના અનુભવ ખરાબ થયા હોય એ બધું આવે આગળ, અને રડવું પણ આવી જાય, આંખમાં પાણી આવી જતા શરૂઆતમાં, પણ પછી એકદમ સ્થિર થઈ જવાય છે અને શાંતિ અનુભવાય છે એકદમ. પછી આખો દિવસ મારો ફ્રેશ જાય છે આ મેડિટેશન થી મને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી રમેશ પ્રભુજી. હા, બ્રહ્માકુમારીમાં આ રીતે ધ્યાન વખત કરાવે છે ને, એક દિવાલ પર એ હોય ને પછી આના ઉપર ધ્યાન કરવાનું હોય છે. બ્રહ્માકુમારી આ પ્રસાદ છે. બરાબર છે. હું બ્રહ્માકુમારીમાં જ જઉં છું મેડિટેશન માટે. હરે સરસ કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી. એને જય ત્રાટક માતાજી. કહેવાય. શું કહેવાય? ત્રાટક. ત્રાટક. અચ્છા, ઓકે. ના, આ લોકો મેડિટેશન જ વાપરે છે કે લાલ લાઈટ મેડિટેશન કરવાનું અને સ્થિર બેસવાનું, અને ચેર પણ હલવી ન જોઈએ, હાથ પગ પણ હલવા ન જોઈએ, એકદમ સ્થિર. પણ સરસ, બહુ મજા આવે, શાંતિ, એકદમ પરમ શાંતિ મળે ને ચૂપચાપ બહાર નીકળી જવાનું, કોઈ સાથે વાત નહીં કરવાની, બોલવાનું નહીં, કેમ નહીં કહેવાનું કોઈને, સીધે સીધું ગેટની બહાર નીકળી જવાનું ને ઘર તરફ આવી જવાનું. પછી બહાર નીકળી ઘરે તમે ગમે, પણ ત્યાં એવું વાતાવરણ શાંતિનું હોય છે. વિપશ્યનું પણ આવું છે એમ. ઓકે, સરસ માતાજી, શેરિંગ કરવા બદલ. કારણ કે હરે મેં કૃષ્ણ કીધું ને માતાજી. મને આમાં એટલે હરે કૃષ્ણ પ્રભુજી. જે સતી માતાજી કહે છે ને કે બધું ભૂતકાળનું બધું યાદ આવે, તો આપણે શરૂઆતમાં માળા કરતા હોય ને તો એ જ પરિસ્થિતિ હોય છે. માળા કરતા બી એ શરૂઆતમાં બધું યાદ આવે અને પછી ધીમે ધીમે બધું કંટ્રોલ થાય. હરે કૃષ્ણ. માણસ કરતા તો ઘણું બધું દુઃખ થાય કે હું ક્યાં હતી અત્યાર સુધી, તો આટલું બધું જોડાણ થવામાં કેમ મને દેર થઈ, બધા પસ્તાવ પણ થાય છે. ઓકે, સરસ, ધન્યવાદ શેરિંગ કરવા બદલ. મેં સ્ટાર્ટિંગમાં કીધું ને કે આમાં મને ઓછી જાણકારી છે, આ બધા શેરિંગ કરશો તો મને ફાયદો થશે. ખૂબ ખૂબ ધન્યવાદ. ઓકે, ચાલો તો આગળ વધીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને છેલ્લે સમાધિનું સ્ટેપ બતાવે છે. તો ટોટલ આપણને 20, 21, 22 અને 23 4 શ્લોકમાં ક્લિયર કરે છે. એટલે કે જેને સમાધિ કહેવામાં આવે છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ પૂર્ણ અવસ્થામાં મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. આ સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે. પોતાને જોઈ શકે છે મતલબ શું? કે ભાઈ તો માની લો મિરર હોય એમાં પોતાને જોઈ શકે છે, પણ અહીંયા પોતાનું ડેફિનેશન શું છે? આપણું પોતાનું સ્વ, એટલે કે આપણી જે અંદર આત્મા રહેલો છે ને એ આત્માને જોઈ શકે છે અને પોતાની અંદર આનંદ માણી શકે છે. ડેફિનેટલી જ્યારે એની આત્માની સાથે મુલાકાત થઈ ગઈ, પોતાના ઈષ્ટ પરમેશ્વરની સાથે એની મુલાકાત થઈ ગઈ, આનાથી વધારે મોટો આનંદ શું હોય? તે આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે. એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો પડતો નથી અને આ રીતે સુખની પ્રાપ્તિ થયા પછી આનાથી મોટો કોઈ લાભ હોય એમ માનતો પણ નથી. સર્વોચ્ચ લાભ મળી ગયો એને. આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત થતો નથી. ખરેખર સમાધિની આ અવસ્થા એ જ ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થવાની વાસ્તવિક મુક્તિ છે. એટલે કે સમાધિ લેવલમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. હવે જે માણસ આ રીતે ત્યાં સ્થિત થયેલો હોય, હવે એના પ્રત્યે પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળમાં આપણને લગભગ 7 થી 8મા શ્લોકમાં એની સ્થિતિ કેવી હોય છે, ડેફિનેટલી એને જે મળવાનું તે બધું પ્રાપ્ત થઈ ગયું અને હવે એને ત્યાં કેવી રીતે ટકી રહેવું છે એ પણ આપણને બતાવે છે. અને એ સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી એની આગળની પ્રક્રિયા શું હોય છે એ પણ આપણને ભગવાન બતાવે છે. તો આ ચીજ છે ને બહુ મહત્વની છે. તમે આમ જોવો ને તો કે ભાઈ જે લોકો આવી રીતે અષ્ટાંગ યોગમાં આગળ થવા માટે પ્રવૃત્ત થયેલા હોય ને, એ સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી પણ છે ને ઘણા એવા દાખલા છે કે લોકો ત્યાંથી વિચલિત થયા છે, પતિત થયા છે, પાછા પડ્યા છે. તો હવે જે બાકીના 9 શ્લોક છે ને ભગવાન શ્રી કૃષ્ણ એમાં એ લોકોએ શું ખ્યાલ રાખવો પડે ને એ પણ આપણને બતાવે છે. તો 24મા શ્લોકમાં કહે છે કે મનુષ્ય શ્રદ્ધા તથા નિશ્ચયપૂર્વક યોગાભ્યાસમાં નિમગ્ન થઈ જવું જોઈએ અને પ્રભ્રષ્ટ થવું ન જોઈએ. એટલે કે આ સ્ટેજ ઉપર પહોંચ્યા પછી પણ એને રિસ્ક છે. કેટલું હાઈ રિસ્ક એને લીધેલું છે તમે વિચારી શકો છો. આટલી કઠોર સાધના કરી, આટલી કઠોર તપસ્યા કરી, આટલા હાઈ લેવલ સુધી પહોંચી ગયો, ત્યાં પણ જઈને પણ એને રિસ્ક તો છે જ ને. બોલો, એટલે જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે ભાઈ એને પથભ્રષ્ટ થવું જોઈએ નહીં. કારણ કે શાસ્ત્રમાં એવા ઘણા દાખલા છે કે એ લોકો આવી રીતે પથભ્રષ્ટ થયેલા છે.
ઇવન આ અધ્યાયમાં પણ જયારે અર્જુન પ્રશ્ન પૂછશે, જે આપણે કાલે કવર કરશું, એની ગતિ શું થાય છે એ પણ પછી ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. તેણે મનના અનુમાનોથી ઉત્પન્ન થયેલી સર્વ દુન્મય ઈચ્છાઓનો સર્વથા ત્યાગ કરવો જોઈએ. એટલે કે તમે જો આ સ્થિતિએ પહોંચેલો છે ત્યાં સુધી પણ હજી ત્રિગુણી માયા છોડતી નથી. એટલા જ માટે તો એ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે મનના અનુમાનોથી ઉત્પન્ન થયેલી, એટલે કે હજી કંઈક ને કંઈક ઉત્પન્ન થઈ શકે છે, ચાન્સીસ છે. અને એ રીતે મન દ્વારા ઇન્દ્રિયોને બધી બાજુથી સંયમિત કરવી જોઈએ. હજી પણ આટલા લેવલ સુધી પહોંચ્યા પછી પણ એવું નથી કે ચાલો હા મેં તો ટોપ પોઝિશન ઉપર પહોંચી ગયો ને, હવે મને કોઈ જાતનો ડર નથી, હવે નિર્ભય થઈ ગયો એકદમ બધું. તો કે ના, હજી પણ એને સાવચેત રહેવાની જરૂર છે. હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે 25મા શ્લોકમાં કે છે, ધીરે ધીરે ક્રમશ પૂર્ણ વિશ્વાસ પૂર્વક બુદ્ધિ દ્વારા મનુષ્ય સમાધિમાં સ્થિત થવું જોઈએ. એટલે કે હજી પણ એને એમાં પ્રયાસ તો ચાલુ જ રાખવાનો છે. જેમ કે ને કે આપણે સફળતા પ્રાપ્ત કરવી ઈઝી છે, પણ સફળતાને કાયમ રાખવી છે ને એના કરતા પણ બહુ અઘરી છે. આપણે ઘણી વાર હોઈ શકે આપણને સફળતા પ્રાપ્ત કરવામાં કઠિન લાગે, પણ સફળતા પ્રાપ્ત કર્યા પછી લાગે બરાબર, હા મેં આમ બધું કર્યું ને બરાબર, મને મળી ગયું. પણ પછી સ્ટેજ ઉપર પહોંચેલા ગયા પછી ત્યાં ટકી રહેવું છે ને બહુ જ અઘરું છે આપણને. કારણ કે આપણે ભૌતિક દુનિયામાં જાણીએ છીએ કે બધા ટાટીઓ ખીચવા વાળા હોય જ છે. તો ડેફિનેટલી આધ્યાત્મિક જગતમાં પણ છે ને ત્યાં પહોંચ્યા પછી પણ છે ને એવા પદભ્રષ્ટ કરવા વાળા ઘણા આપણને મળી શકે છે. એટલે કે અહીંયા કે છે કે વિશ્વાસપૂર્વક બુદ્ધિ દ્વારા સમાધિમાં સ્થિત થવું જોઈએ, અને એ રીતે મનને આત્મામાં સ્થિર કરીને અન્ય કશાયનું ચિંતન કરવું જોઈએ નહીં. એવું નથી કે ત્યાં પહોંચ્યા પછી પરમાત્માની પ્રાપ્ત થઈ ગઈ, હવે માની લો બીજા કઈનું ચિંતન ન થઈ શકે. આ પણ પોસિબિલિટી છે. ત્યાં જઈને પણ એને કંઈક ને કંઈક એવું ચિંતન થઈ શકે. જો ન થાત તો ભગવાન બતાવવા શું કામ? અને સાથે સાથે આપણી પાસે એવા દાખલા બી છે. વિશ્વામિત્રનો દાખલો છે, બધા એવા ઘણા બધા દાખલા છે આપણી પાસે. સંભારી ઋષિનો દાખલો છે આપણી પાસે. આવા બધા એટલા મોટા મોટા મહાન ઋષિ મુનિઓ પણ ત્યાંથી પથભ્રષ્ટ થયા હતા. એટલે કે ત્યારે પણ મનમાં કંઈક ને કંઈક હજી ચિંતન ચાલે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 26મા શ્લોકમાં કહે છે કે મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય, એટલે કે ત્યાં પહોંચ્યા પછી પણ જો એનું જે મન ભટકતું હોય તો એના ઉપાય તરીકે શું કરવાનું? ત્યાંથી મનુષ્ય તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. એટલે કે ઈ અવસ્થા પહોંચ્યા પછી પણ મન હજી એને છોડવાનું નથી. હજી મન એની ચંચળતા દેખાડવાની જ છે આપણને. મનની અવસ્થા એવી છે ને કે ભાઈ એક વાંદરો તો શું છે, નોર્મલી ચંચળ હોય જ, પણ એક વાંદરાને માની લો દારૂ પીવડાવી દો અને એને માની લો વીછીએ ડંખ મારી દીધો હોય અને ઉપરથી માથા ઉપર એનું ભૂત સવાર થયેલું હોય, તો એ વાંદરો કેટલો ચંચળ હોય વિચાર. તો મનની પણ છે ને એવી જ અવસ્થા છે. મન તો વાંદરા જેવું છે, અને જયારે આવી રીતે દારૂ પીધેલો હોય, વીછીએ ડંખ મારેલો હોય, ભૂત વળગેલું હોય, તો વાંદરા કરતા વધારે આપણને ભયંકર છે. આવી આપણી મનની અવસ્થા છે. એટલે કે આવી સિદ્ધિ પ્રાપ્ત કર્યા પછી પણ મન એની લાક્ષણિકતા છોડવાની નથી આપણને. પછી કે છે 27મા શ્લોકમાં, જે યોગીનું મન મારામાં સ્થિર રહે છે તે નિશ્ચિતપણે દિવ્ય સુખની સર્વોચ્ચ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. તે રજોગુણથી પર થઈ જાય છે. હવે આ ચીજ જો અહીંયા બહુ સરસ રીતે માઇન્યુટલી આપણે જોવાની છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? તે રજોગુણથી પર થઈ જાય છે. ભગવાને એમ નથી કીધું કે તે ગુણાતીત થઈ જાય છે. એટલે કે આ અવસ્થા સુધી પહોંચ્યા પછી પણ એ સાત્વિક ગુણના હેઠળ તો હોય જ છે, જે આપણે ત્રિગુણી માં જાણ્યા નહીં. હોઈ શકે એને તમો ગુણ ક્યારના પાર કરી દીધા. ઇન્દ્રિય વિષયો, ઇન્દ્રિયો શરીર સુખ માટેની બધી ઈચ્છાઓ છોડી દીધી, ભૌતિક દુનિયાની બધી ઈચ્છાઓ છોડી દીધી. રજોગુણને પણ એને સંપૂર્ણ રીતે પાર કરી લીધો. અને હવે જયારે સાત્વિક ગુણમાં પણ એને સારી એવી ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત કરી દીધી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તે રજોગુણથી પર થઈ જાય છે, પણ હજી સાત્વિક ગુણમાં તો બંધાયેલો જ છે ને. આજે બધા દેવી દેવતાઓ બધા છે ને એ પણ તો સાત્વિક ગુણમાં બંધાયેલા છે ને. ઇવન સાત્વિક ગુણમાં દેવી દેવતાઓ પણ છે ને ક્યારેક ક્યારેક એમાંથી પદભ્રષ્ટ થાય છે. બ્રહ્માજીને પણ એમની પુત્રી પ્રત્યે પોતે આકર્ષિત થયા હતા. ભાગવતમાં જો આ બધી સ્ટોરી છે. શિવજી પણ જયારે મોહિની મૂર્તિ તરીકે સમુદ્ર મંથન થયું ત્યારે મોહિની મૂર્તિના અવતાર લઈને અસુરોને મોહિત કરે છે. હવે શિવજીની ઈચ્છા થાય છે કે તમે મોહિની મૂર્તિ જે રૂપ ધારણ કરેલું એ મારે રૂપને જોવું છે. અને જ્યારે ભગવાન વિષ્ણુ એ રૂપ એને દેખાડે છે ત્યારે શિવજી પણ એમાં પોતે મોહિત થઈ જાય છે. આ બધા દાખલા આપણી સામે છે, બોલો. અને શિવજીએ તો કેટલો બધો કંટ્રોલ કેળવેલો હતો. એને કામદેવને બાળીને ભસ્મ કરી નાખ્યા હતા, બોલો. તેમ છતાં પણ શિવજી પણ એ મોહિની મૂર્તિના રૂપમાં પોતે મોહિત થઈ જાય છે.
એટલે કે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણવે છે ને કે ઈ સ્ટેજ પહોંચ્યા પછી પણ બહુ હાઈ રિસ્ક છે, ત્યાંથી પતિત થવાના પણ આમ કહે ને કે મેક્સિમમ ચાન્સીસ છે. પરમેશ્વર સાથેની પોતાની ગુણાત્મક એકાત્માનો સાક્ષાત્કાર કરે છે અને એ રીતે ભૂતકાળના પોતાના સર્વ કર્મના ફળથી મુક્ત થઈ જાય છે. એટલે કે આવી રીતે ડેફિનેટલી એના પાપ કર્મોને બધું તો બળી જ જાય છે, બળીને નષ્ટ થઈ જાય છે અને ભગવાન સાથે એકાકાર એટલે કે વિલીન થવા પ્રત્યે પોતે ઓલમોસ્ટ ઈ સ્ટેજ સુધી પહોંચી ગયેલો હોય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 28મા શ્લોકમાં આપણને કહે છે આ પ્રમાણે યોગાભ્યાસમાં હંમેશા પરોવાયેલા રહીને એટલે કે કન્ટિન્યુઅસલી એની સાધના તો એને ચાલુ જ રાખવી પડે છે. ઉપરના લેવલ પહોંચ્યા પછી પણ ત્યાંથી પોતે એને છોડવાની તો નથી. એટલે જ કહે છે કે કન્ટિન્યુઅસલી હંમેશા પરોવાયેલા રહીને આત્મસંયમી યોગી સર્વ ભૌતિક મલિનતાઓથી થઈ જાય છે અને ભગવાનની દિવ્ય પ્રેમ ભરી સેવામાં પરમ સુખની સર્વોચ્ચ અવસ્થા પામે છે. ડેફિનેટલી એને થોડો ઘણો ત્યારે સુખ થાય છે, આનંદ થાય છે, પણ એ ક્યાં સુધી ટકેલી હોય છે? જ્યાં સુધી પોતે સાધનામાં હજી આગળ ને આગળ વધતો જ જાય છે. હજી પણ એને પોતાના ઇન્દ્રિયો ઉપર અને મન ઉપર એને કાબુ મેળવવા માટે પ્રયાસ તો ચાલુ જ રાખવાના હોય છે. પછી 29મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાચા યોગી સમગ્ર જીવોમાં મને અને મારામાં સર્વ જીવોને જુએ છે. ખરેખર આત્મ સાક્ષાત્કારી મનુષ્ય મને પરમેશ્વરને સર્વત્ર જુએ છે. ડેફિનેટલી આવી દ્રષ્ટિને ત્યારે કેળવેલી હોય છે. આના સંદર્ભમાં જેમ આપણે શશી માતાજી કીધું ને કે 1 કલાક આપણે ત્યારે ધ્યાન ઉપર મેડિટેશન આપવાનું, પછી ચૂપચાપ આપણે લઈને ઘરે વહી જવાનું. પણ ઘરે આવીને પાછી જો એની જ અવસ્થા રહેતી હોય તો તમે હવે જસ્ટ ખાલી કમ્પેર કરજો. જે અહીંયા ભગવાને બધા શ્લોક સમાધિ લેવલ પછીના જે વર્ણવ્યા નહીં, આપણે પાછા એના ઈ જ લેવલમાં બેક ટુ નોર્મલ આવી ગયા. ફરીથી પાછા આપણે 1 કલાક જઈએ, ફરીથી પાછા ઘરે આવીએ, ફરીથી પાછા 1 કલાક જઈએ, ફરીથી પાછા ઘરે આવીએ, બધું રિઝલ્ટ આમ જોવા જાવ ને તો 0 જ થઈ ગયું ને. કઈ ફાયદો ન થયો. લાંબે ગાળે કોઈ ફાયદો જોવા જાવ ને તો ન થયો. આપણને 1 કલાક પૂરતો ત્યારે ફાયદો લાગે છે, પણ પછી પાછા જેવા ઘરે આવ્યા નામાં બધામાં લાગી ગયા તો પાછું મીંડું વળી ગયું આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોક પ્રભુજી શાંતિ, વ્યવહારમાં શાંતિ થોડી મળે છે. અનુભવ શાંતિનો થાય છે કે થોડુંક જતું કરવાની ટેવ પડે, ક્રોધ ઓછો થાય છે, મનને સંયમ રાખતા શીખી જવાય છે. થોડુંક ઘણું બધું ન ફેર પડે, પણ આપણે લૌકિક વ્યવહારમાં હોઈએ એટલે અને આ માયાની જંજાળમાં હોઈએ એટલે પણ થોડો ઘણો તો ડેઈલી કરીએ છીએ ને તો ઘરે પણ કરી શકીએ ને. ઘરે પણ લાલ લાઈટ રાખેલી છે, ન જવાય ચોમાસામાં ત્યારે અમે ઘરે કરીએ છીએ, પણ એનાથી માનસિક શાંતિ થાય. ક્રોધ ને નું મેઇન છે, ક્રોધ ઓછો થઈ ગયો છે ઘણો બધો. મને ફરક આપની વાત બરાબર હશે, પણ હું એક ચીજ તમને ફરીથી એક એક્સપેરિમેન્ટ કરવાનું કહું છું. આજે પ્રમાણે મેં સાંભળેલું છે એની પ્રમાણે કહું છું. મેં પહેલા જ કીધું, મેં પોતે અનુભવ નથી કર્યો. તમે જે ચીજ કરો છો ને, ઘરે બી કરો છો ને, ત્યાં નથી જતા ને, ખાલી 1 અઠવાડિયું છે ને તમે એને બંધ કરી દો, પછી એનું રિઝલ્ટ જો. પછી તમે જોજો જે તમારો માનસિક ને તમે સીધું ને કંટ્રોલ રાખી શકીએ, ક્રોધ ઉપર કંટ્રોલ રાખી શકીએ, એના ઉપર કેવી અસર પડે છે. 1 અઠવાડિયું બંધ કરીને જુઓ બસ. એટલે કે શું છે, એ બધાની અસર છે ને આસ્તે આસ્તે પછી ઓછી થતી જાય છે. કહેવાનું તાત્પર્ય એ છે, જેટલું કન્ટિન્યુઅસ રાખીએ બરોબર છે, પણ જયારે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ છે ને, જ્ઞાન સાથે ભગવાનની ભક્તિમાં, ત્યારે આપણને છે ને બહુ લોંગ રન બેનિફિટ આપે છે. આપણને 1 દિવસ માળા નહીં થાય ને તો તમને છે ને બીજે એ દિવસે છે ને કંઈક ચળવળ થશે અને તમને લાગશે કે ચાલ પેલા માળા કરી લો, બાકી બધું છોડી દો. હવે કે છે ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોકમાં કે જેઓ મને સર્વત્ર ને મારામાં સર્વ પદાર્થોને જુએ છે, તેમનાથી હું કદાપી દૂર થતો નથી અને તેઓ પણ મારાથી કદાપી દૂર થતા નથી. એટલે કે ડેફિનેટલી આવી દ્રષ્ટિ જે કેળવી લે, આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સમત્વ ભાવ. એટલે કે બધામાં એક જ દ્રષ્ટિ જોવે છે. પછી કે છે 31મા શ્લોકમાં જે યોગી મને કૃષ્ણને તથા સર્વ જીવોમાં રહેલા પરમાત્માને અભિન્ન જાણીને પરમાત્માની ભક્તિ સેવા કરે છે, તે સર્વ સંજોગોમાં મારી ભાવનામાં રહે છે. બધું વર્ણવ્યા પછી પણ ભગવાન જો અહીંયા ભક્તિ ઉપર આવી ગયા કે નહીં? કારણ કે હજી તો આપણે 6ઠ્ઠો અધ્યાય કમ્પ્લીટ નથી કર્યો. બધું ભગવાને બતાવી દીધું ને જ્યારે 6ઠ્ઠા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે આ બધામાં સર્વોચ્ચ કોણ છે, ત્યારે આપણા મનમાં એકદમ તરત ઉતરી જશે કે ભાઈ ભગવાનના ભક્ત બનવામાં છે ને આપણને ફાયદો છે. બાકી તમે કાંઈ પણ કરી લો ને એમાં આપણને કોઈ ફાયદો નથી, અને ભગવાનની ભક્તિ કરવામાં જ આપણને ફાયદો છે. બાકી જે કહેવાતો આજની તારીખમાં જે બધા સાધનો ઉપલબ્ધ છે ને, એ કહી શકીએ કે કળિયુગમાં આપણને બહુ ઓછો નહીવત ફાયદો કરે છે. ભગવાન પણ નહીં તો અહીંયા શું કામે ભક્તિ ઉપર આવે? અને શું કામે 47મા શ્લોકમાં કહે કે સૌથી મોટો સર્વોચ્ચ યોગી કોણ છે? તો કે જે ભક્ત યોગી છે આપણે.
એટલે એ જ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ભક્તિ સેવા કરે છે તે સર્વ સંજોગોમાં મારી ભાવનામાં રહે છે. અને પછી 32મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, જે યોગી તુલનામાં સર્વ પ્રાણીઓને તેમના સુખોના અને દુઃખોમાં પણ સમાનપણે દર્શન કરે છે તે પૂર્ણ યોગી છે. ઘણા લોકો એવા આપણને જોવા મળે, સુખ દુઃખમાંથી પરિસ્થિતિમાંથી પસાર થતા હોય, ઘણા આપણા મિત્રો હોય જે આપણા કહેવાતા, એ લોકો આપણને દુશ્મન માનતા હોય, એ લોકો માટે પણ ક્યારેક તકલીફ ને આવે ત્યારે પણ આપણે શું છે, સમત્વ ભાવ જો કેળવી શકીએ તો જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બી પૂર્ણ યોગી છે. એમ નહીં કે કોઈક આપણને મિત્ર માનતો હોય અને એના પ્રત્યે જયારે તકલીફ આવે ત્યારે આપણે પોતે હર્ષિત થઈ જાય, આપણને ખુશી થાય કે સારું થયું, કરેલું ભોગવે છે ને બસ, કાંઈ ઓછું નથી કર્યું આપણે. આવું જો આપણા મનમાં ને આવે ને ભાવ, તો એ જાતની છે ને ઈર્ષા છે. આમ જોવા જાવ ને તો ત્યારે પણ શું છે, આપણે દયા ભાવના, ઠીક છે ભાઈ, બિચારે કંઈક એવું કરેલું હશે, ભોગવી રહ્યો છે, પણ ભગવાનને પ્રાર્થના છે કે એની તકલીફ પણ જલ્દી દૂર થાય. આવી પ્રાર્થના કરીએ, આવી રીતે એમાં પણ આપણે સંમત્વ ભાવથી જોઈએ, ત્યારે આપણે સાચું જ્ઞાન કેળવેલું છે. બાકી નહીં તો પછી આપણે ઉપર છેલ્લું આપણે જ્ઞાન કેળવેલું કહેવાય. તો આ રીતે આપણે અહીંયા 32મા શ્લોક સુધી જે કવર કરવાનું હતું, જે આપણને ભગવાન આપણને 3 સ્ટેજમાં 3 વિભાગમાં આપણે જે જોયું, આખું જે અષ્ટાંગ યોગ બતાવે છે એ આપણે સમજ્યા. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં જો કોઈ સમજાવવા મારી ત્રુટિ થઈ હોય તો માફી ચાહું છું, કારણ કે મેં પહેલા જ કીધું હતું કે આમાં મને પૂરું જ્ઞાન નથી અષ્ટાંગ યોગ વિશે. હું ટ્રાય બી નથી કરી અને કોઈથી કરવાની ચેષ્ટા બી હજી સુધી નથી કરી. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ. આશા રાખીશ કે જવાબ આપી શકીશ. હરે કૃષ્ણ.